તરીકે જાણે છે. સતતં કીર્તયન્તો મામ યતંતશ્ચ દૃઢવ્રતાઃ નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. જ્ઞાન યજ્ઞેન ચાપ્યન્યે યજન્તો મામુપાસતે એકત્વેન પૃથક્ત્વેન બહુધા વિશ્વતો મુખમ. જે અન્ય મનુષ્યો જ્ઞાન સંવર્ધન દ્વારા યજ્ઞમાં પરોવાયેલા રહે છે, તેઓ પરમેશ્વરને એકમેવ અદ્વિતીય રૂપે, અનેક રૂપો ધરાવનાર તરીકે અને વિરાટ રૂપે ભજે છે. અહં ક્રતુરહં યજ્ઞસ સ્વદાહમહમૌષધમ મંત્રોહમહમેવાજ્યમ અહમગ્નિરહં હુતમ. પરંતુ હું જ કર્મકાંડ છું, હું જ યજ્ઞ, પિતૃતર્પણ, ઔષધિ તેમજ દિવ્ય મંત્રઘોષ છું. હું જ ઘી, અગ્નિ અને આહુતિ છું. પિતાહમસ્ય જગતો માતા ધાતા પિતામહઃ વેદ્યં પવિત્રમોંકાર રુક્સામ યજુરેવ ચ. હું આ બ્રહ્માંડોનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધિ કરતા તથા ઓંકાર છું. હું ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ પણ છું. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. યસ, ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું બધાનું સ્વાગત છે અને મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા. થેન્ક યુ સો મચ. શરૂઆત કરીએ શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને આજનું ખૂબ ગુહ્ય જ્ઞાન છે, 9મું ચેપ્ટર પરમ ગુહ્ય જ્ઞાન, કે એ જ્ઞાનને બોલવા માટેની મને ભગવાન શક્તિ આપે, મને જ્ઞાન આપે કે હું તમને એ જ્ઞાનને સમજાવી શકું. તો ભગવાન મને શક્તિ આપે અને ભગવાન તમારા બધા ઉપર કૃપા કરે કે આ જ્ઞાન તમે શબ્દસહ સમજી શકો જેવી રીતના ભગવાન સમજાવવા માંગે છે. તો ભગવાનની કૃપાની આપણે યાચના કરીએ અને આ સાથે મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજી નામાનિષ્ઠ, જયા પતાકા સ્વામીજી મહારાજ નામાનિષ્ઠદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ અને બીજા ઘણા બધા ભક્તો જે કે આ સેવામાં અવિરતપણે લાગેલા છે. બીજા તમે બધા વોલેન્ટિયર પણ ખરા છે. આ સાથે મંગળાચરણથી શરૂઆત કરીએ છીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગન રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગન લલિતા શ્રી વિશાખાનુતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरि प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय, सद्गुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशिकारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम
રામ રામ હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. બધા એક વખત હરે કૃષ્ણ બોલી જાજો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ, હરે કૃષ્ણ પ્રભુજી. વેલકમ, તમારું બધાનું સ્વાગત છે. કૃષ્ણ વેલકમ. પ્રભુજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ખૂબ આનંદ થાય છે તમને બધાને જોઈને. વેલકમ. ખૂબ સુંદર ચેપ્ટર, 9મું ચેપ્ટર, પરમ ગુહ્ય જ્ઞાન. અનન્ય ભક્તિ યોગ પણ કહેવાય, પરમ ગુહ્ય જ્ઞાન પણ આ ચેપ્ટરને કહેવાય. કારણ કે આની પહેલા જેટલા આપણે ચેપ્ટર જોયા ને, યોગ મિશ્ર ભક્તિ યોગ જોયો, બરાબર. 8મા ચેપ્ટર ની અંદર આપણે યોગ મિશ્ર ભક્તિ યોગ, પછી આપણે એક મિનિટ હું છે ને સ્પોટલાઇટ કરી દઉં છું. સ્પોટલાઇટ હરે કૃષ્ણ. મારો વોઇસ આવે છે ને? બરાબર આવે છે ને? બરાબર છે. ઓકે. અનન્ય ભક્તિ યોગ. આની પહેલા આપણે કર્મયોગ જોયો, જ્ઞાન યોગ જોયો, બધામાં થોડું થોડું ભક્તિનું કહેવાય ને કે આસ્વાદન આપણે સાથે સાથે થોડું મિક્સમાં લીધું. પણ હવે જે અહીંયા ભગવાન જ્ઞાન આપે છે એ એક્સક્લુઝિવલી પરમ ગુહ્ય જ્ઞાન, એટલે આની અંદર અનન્ય ભક્તિ યોગ આપે છે. 7મું ચેપ્ટર અને 9મું ચેપ્ટરમાં થોડીક તમને સિમિલારિટી લાગશે, બરાબર. પણ અહીંયા એક્સક્લુઝિવ ભક્તિ યોગ ભગવાન આપણને આપી રહ્યા છે, બરાબર. તો આપણે જોયું હતું ને સેન્ડવિચ, બરાબર. લેવલ 1 ની અંદર તમને બધાને સમજાવેલું કે કઈ રીતના આનું વર્ગીકરણ કરેલું છે, એનાલિસિસ કહેવાય, ક્લાસિફિકેશન કઈ રીતના છે. પેલા 6 ચેપ્ટર જ્ઞાન યોગને લગતા, વચ્ચેના 6 ચેપ્ટર ભક્તિ યોગ, અને છેલ્લે જે 6 ચેપ્ટર કર્મયોગને લગતા, અથવા બંને મિક્સ હોય છે. શરૂઆતમાં 6માં જ્ઞાન કર્મયોગ બંને હોય છે, છેલ્લે એ રીતના હોય છે, બરાબર. કર્મયોગ, ભક્તિ યોગ અને જ્ઞાન યોગ. પણ વચ્ચેના જે છે એ ભક્તિ યોગ, એમાં એની સેન્ટરમાં તમે જાઓ, એ 6 ચેપ્ટરની સેન્ટરમાં, તો 9મું અને 10મું ચેપ્ટર તમને મળે, બરાબર. એમાંથી આપણે આજે 9મું ચેપ્ટર ભણવાના છીએ. ખૂબ સુંદર ચેપ્ટર છે, અનન્ય ભક્તિ. તો અધ્યાય 8મો આપણે જયારે લીધો ને ત્યારે ભગવાને આપણને છેલ્લે એમ કીધું હતું, બરાબર છે. બધું સમજાવી દીધા પછી કઈ રીતના ગતિ કોની થાય છે સમજાવીને પછી કીધું કે અનન્ય ભક્તિ છે ને એ તમને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જશે ને તમે જલ્દીથી મારા ધામમાં આવી શકશો, બરાબર. એટલે 8મા અધ્યાયનું જે તારણ જે હતું ને એ ભક્તિ યોગ હતું, અને એ અનન્ય ભક્તિ ભગવાન આપણને સમજાવતા હતા કે અનન્ય ભક્તિ. તો હવે 9મા અધ્યાયમાં કઈ રીતના અનન્ય ભક્તિ કરવી એ આપણને અહીંયા સમજાવશે. અહીંયા જે નીચે આ ક્લાસિફિકેશન તમે બ્રેકેટ જોઈ રહ્યા છો ને, એ આખું ચેપ્ટર કઈ રીતના ચાલવાનું છે, એ કૃષ્ણ ભગવાનને સમજવા માટેની આપણી લાયકાત શું, ગેરલાયકાત શું, સાંભળવા માટેની સ્પષ્ટતા, ભગવાનનું ઐશ્વર્ય, એના અચિંત્ય ભેદ, બરાબર. એ બધું સમજીશું. બિન ઉપાસકો અને ઉપાસકો, જે ભગવાનના ભક્ત છે અને ભક્ત નથી, બરાબર. અને ભક્તિ છે સર્વોચ્ચ ઉદ્દેશ્ય છે ભગવાનની, અને કૃષ્ણની ભક્તિ સીધી ભક્તિ કરવાની ભવ્યતા. આ બધું હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પુષ્પા માતાજી, વેલકમ. પેલો વિભાગ શરૂ થવા જઈ રહ્યો છે. 1 થી 3 શ્લોક જે છે, ઈર્ષા રહિત વ્યક્તિને કૃષ્ણ વિશે ગુપ્ત જ્ઞાન સાંભળવાની મંજૂરી આપે છે. ભગવાન એમ કે છે પેલા શ્લોકની અંદર, ઇદમ તુ તે ગુહ્યતમ પ્રવક્ષ્યામ અનસૂયવે. અનસૂયવે યોગ્યતા શું છે? ભગવાનને સમજવાની, ભગવાનના જ્ઞાનને સમજવાની યોગ્યતા હોય, પેલું ક્વોલિફિકેશન હોય તો ઈર્ષા ના હોવી જોઈએ. ઈર્ષા કોને હોય? જે ભોગી હોય ને એને ઈર્ષા હોય. શેની ઈર્ષા હોય? બરાબર. એ લોકો માને જ નહીં. એમ કે અરે ભાઈ અમે નથી માનતા કે ભગવાન છે, કૃષ્ણ છે, અમે નથી માનતા. અમને ખબર છે કે એને શું કરેલું હતું. સ્ત્રીઓ સાથે રાસલીલાઓ કરેલી હતી, ચોરી કરીને ખાધેલું, માખણ ચોરેલું. શું કામ આવું બધું? કારણ કે એ બધા ભોગી છે, એને પણ એવું કરવું હોય, ભગવાનની ઈર્ષા થાય, બરાબર. કારણ શું? કે એ ભગવાનનું જે તત્વ છે, જે વિષ્ણુ તત્વ છે, જે કૃષ્ણ તત્વ છે, એ જાણતા નથી, એટલે ઈર્ષા થાય. અને બીજું એક ઈર્ષાળુ આખો ગ્રુપ છે નિરાકારવાદીઓ, કે જેને ભગવાનના રૂપથી જ ઈર્ષા છે, બરાબર. એ લોકો પોતાની જાતને ભગવાન માને છે અને ભગવાનને નિરાકાર માને છે. એવું માને છે કે આપણે જીવ ભગવાન છીએ અને માયામાં આપણે પડી ગયા છીએ, નહીતર આપણે પણ ભગવાન છીએ. તો આવા લોકો માટે આ જ્ઞાન નથી. ભગવાન અહીંયા ક્લિયરલી કહી દે છે કે અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે હું તને જણાવીશ, કે જે જાણીને ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી તું મુક્ત થઈ જઈશ. બોલો, બરાબર છે. એટલે હું તમને શું કામ કહું છું કે આપણને ભગવદ્ ગીતાના દરેક શ્લોક ને દરેક શબ્દ ઉપર આપણને 100% વિશ્વાસ હોવો જોઈએ, આપણે શ્રદ્ધા હોવી જોઈએ એક એક શબ્દ ઉપર, બરાબર. કારણ કે ભગવાન કહે છે કે કોઈ ઈર્ષા રહિત થઈને જો આ સાંભળશે ને તો એ આ ભૌતિક જગતના ક્લેશમાંથી દુઃખ કહેવાય કે મુક્ત થઈ જશે. આપણે બધા ભૌતિક જગતમાં રહીએ છીએ અને આપણે બધાને કંઈક ને કંઈક દુઃખ છે, કંઈક ને કંઈક ક્લેશ તો છે જ.
તો એટલીસ્ટ એમાંથી મુક્તિ જોઈતી હોય ને તો એ ભગવદ્ ગીતા સાંભળવી પડે અને સમજવી પડે. બરાબર, તો આપણને અલ્ટિમેટલી પરમધામની પ્રાપ્તિ થાય. બરાબર, તો આપણે આ રીતના જોયું હતું કે જયારે ભગવદ્ ગીતા આપણે શરૂઆત થઈ તો બીજા ચેપ્ટરની અંદર ભગવાને આપણને સમજાવ્યું કે ભાઈ આપણે આત્મા છીએ, શરીર નથી. બરાબર, ગોપનીય જ્ઞાન કહેવાય, ગુહ્ય જ્ઞાન કહેવાય. પછી ગુહ્યતર જ્ઞાન ચેપ્ટર 7 અને 8 માં ભગવાનને એના ઐશ્વર્યો આપણને આપેલા અને ભગવાનને કઈ રીતના પામવા. બરાબર, અને ભગવાનની શક્તિઓ વિશે આપણે જાણી લીધું. અને હવે જે 9મું ચેપ્ટર છે સૌથી ગોપનીય ચેપ્ટર 9, કારણ કે આમાં શુદ્ધ અમિશ્રિત જે ભક્તિ છે ને, અમિશ્રિત, એવું નહીં કે મારી શ્રદ્ધા આમાંય છે ને આમાંય છે ને આમાં, નહીં, અમિશ્રિત અનન્ય ભક્તિ છે ને એના વિશે ભગવાન આપણને આમાં જ્ઞાન આપવાના છે. અને એના માટેની લાયકાત ભગવાને પહેલા શ્લોકમાં જ આપી દીધી છે. એટલે આપણે સમજી લેવાનું કે આપણે એ લાયકાત છે તો આપણને આ ચેપ્ટર સમજાવવાનું છે, નહીતર આ ચેપ્ટર સમજાવવાનું નથી. ઉચ્ચ શૈક્ષણિક વિદ્વાનો નકામી ટિપ્પણીઓ આપે છે, જેવું લખેલું છે, કારણ કે તેઓ ઈર્ષા કરે છે. મોટા મોટા સાયન્ટિસ્ટો હોય, ખૂબ ભણેલા હોય, મોટા મોટા ડોક્ટરો હોય, તો એ ભગવદ્ ગીતા ઉપર, ભગવાનના જ્ઞાન ઉપર ટિપ્પણીઓ આપે, કારણ કે એને ઈર્ષા છે. બરાબર, તો એનું સાધન શું છે ઈર્ષાથી મુક્ત થવું, અને આ જે ભક્તિ મેળવવાનું સાધન શું છે? તો પ્રભુપાદજી છે ભાવાર્થમાં લખે છે કે સાંભળવું છે ને, શ્રવણ કરવું, એ એનું સાધન છે. શ્રીમદ ભાગવતમાં લખે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની જે કથા છે એક શક્તિ સબર છે, અને એનો સાક્ષાત્કાર તમને ત્યારે થાય કે જો ભક્તો એ ભગવાનની કથાનું પરસ્પર ચર્ચા કરે અને એકાબીજા એ ચર્ચા કરી અને સાંભળે અને વિદ્વાનોનો સંગ થાય. બરાબર, તો આત્મ સાક્ષાત્કાર થઈ શકે ને તમે ધામમાં જઈ શકો. તો એનું જે સાધન છે એ શ્રવણ છે. બરાબર, અને શ્રવણ કરતા કરતા સંગ થાય, સંગ કરતા કરતા આત્મસાત થઈ જાય જ્ઞાન, અને આપણે ધામમાં જઈ શકીએ. બરાબર છે, તો આ ફાયદો શું થાય? તો ભૌતિક અસ્તિત્વની જે કઈ મુશ્કેલીઓ છે ને એમાંથી આપણને રાહત મળી જાય છે આ જ્ઞાન આપણને મેળવવાથી. સંસારના જે ત્રિવિધ સંતાપો છે ને એમાંથી આપણે બહાર નીકળીએ. હરે કૃષ્ણ. બેકગ્રાઉન્ડમાં કોઈકનો માઇક ચાલુ છે? આરતીજી, તમારો માઇક છે. ઓકે, થેન્ક યુ. ઓકે, તો 7મા ચેપ્ટરમાં આપણે ભગવાનની પરાશક્તિ, ભગવાનની અપરાશક્તિ, ભગવાનની ઐશ્વર્યમય જે કઈ શક્તિઓ છે, ભૌતિક સૃષ્ટિ કઈ રીતના બને, બધું આપણે જોઈ લીધું 7મા ચેપ્ટરમાં, પરાપરા. હવે 9મા ચેપ્ટરમાં પૂર્ણ પુરુષોત્તમ જે કૃષ્ણ છે એનો મહિમા આપણને સમજાવશે. એટલે અહીંયા જે શ્લોકનો પહેલો શબ્દ છે ને, અનસૂયવે, બરાબર, એ ખૂબ મહત્વનો છે. એટલે અનસૂયવે શબ્દ ઉપરથી આપણે સમજવાનું કે જે લોકો ઈર્ષા કરતા હોય ને, જેને કૃષ્ણમાં પૂર્ણ શ્રદ્ધા ના હોય ને, જે પૂર્ણ પુરુષોત્તમ માનતા ના હોય ને, એવા વ્યક્તિ પાસેથી ભગવદ્ ગીતા સમજવાની નહીં, કારણ કે એ સમજાવી નહીં શકે, કારણ કે ભગવાન કહે છે કે આ જ્ઞાન એના માટે નથી. બરાબર, હવે મને નવધા ભક્તિ કોણ કહેશે મને? ચલો, અનન્ય ભક્તિ તો કરવી છે. પ્રહલાદ મહારાજે આપણને સમજાવી દીધું છે શ્રીમદ ભાગવતમમાં. મેં હમણાં સ્લાઇડ પણ ફેરવીને પાછું હું બેક થઈ ગયો. તો કોણ કહેશે નવધા ભક્તિ? શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. હરી બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમનો 7મો સ્કંદ 5મો અધ્યાય, એમાં પ્રહલાદ મહારાજજી એના પિતાજી હિરણ્યકશિપુને કહે છે મને તો બધે વિષ્ણુ દેખાય છે, મારા પપ્પાને કેમ નહીં દેખાતું હોય? તો એને નવધા ભક્તિ વિશે જ્ઞાન આપે છે, પણ છતાં ભગવાનની સાથે એને ઈર્ષા હોવાના કારણે એને જ્ઞાન સમજાતું નથી. એનું બેસ્ટ એક્ઝામ્પલ છે હિરણ્યકશિપુ. બરાબર, આ બધા જે એક્ઝામ્પલ છે તમે વાંચી શકો છો સામે સામે, કે સાંભળવામાં મહારાજ પરીક્ષિત છે, સુખદેવજી છે, પ્રહલાદજી છે, આ બધા નામ લખેલા છે. અને લેવલ 1માં આપણે આ લઈએ છીએ, તો આ સ્લાઇડને હું અત્યારે સ્કીપ કરું છું, તમને બધાને ખ્યાલ જ હશે. ઓકે, બીજા શ્લોક તરફ આપણે આગળ વધીએ. ભગવાન કહે છે કે રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ પ્રત્યક્ષમ વગમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. તો આ જ્ઞાન કેવું છે? આ જ્ઞાન રાજા છે, સર્વ વિદ્યાઓનો રાજા છે. બરાબર, ભૌતિક જ્ઞાન છે, આપણને એમ થાય ભાઈ પાપી પેટનો સવાલ છે, ભૌતિક વિદ્યા તો મેળવવાની ને, તમે એમ કહો છો કે આ જ્ઞાનનો રાજા છે, સર્વ રહસ્યમાં સર્વાધિક ગુહ્ય છે, વિશુદ્ધતમ જ્ઞાન છે, સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે, અને આ જાણી લીધા પછી કઈ જાણવાની જરૂર નથી પડતી, ધર્મની પૂર્ણતા છે, અવિનાશી છે, આચરવામાં સુખ જ છે, બધું બરાબર છે, પણ એ તો પાપી પેટનો સવાલ છે, તો અમારે તો ભૌતિક જ્ઞાન પણ લેવું જ પડે ને. બરાબર છે, તો
એ પણ લઈ અને સાથે સાથે આ લેવું જરૂરી છે. ખાલી એનાથી પૂર્ણતા થતી નથી, કારણ કે જ્ઞાનનો મતલબ એ થાય કે આનંદ. જ્ઞાન મળે ને તો આપણે આનંદ આવવો જોઈએ. આપણે બધા એજ્યુકેશનમાં આપણે ભણતા હતા ને આટલી મોટી મોટી બુકો વાંચી લેતા, બરાબર. ત્યારે આપણે કહેતા ને કે ભાઈ સિલેબસ છે ને એ સમુદ્ર જેટલો સિલેબસ હોય, એમાં વાંચીએ નદી જેટલું, બરાબર. એમાં સમજાય ડોલ જેટલું સમજાય આપણને, અને એમાં એક્ઝામમાં લખી શકીએ કેટલું, તો કે ગ્લાસ જેટલું લખી શકીએ. અને પછી માર્ક કેટલા આવે, એક્ઝામમાં નંબર કેટલા આવે, સ્કોર કેટલો થાય, તો કે ઢાંકણી જેટલો સ્કોર થાય, અને એ ઢાંકણીના પાણીમાં ડૂબી જવાનું. સિલેબસ સમુદ્ર જેટલો. આપણે આનંદ નહોતો આવતો ને. આપણે બધા રીડિંગ કરતા, ખૂબ આપણે વાંચી અને આપણે આ કહેવાય કે એજ્યુકેશન માંથી આગળ વધીને અત્યારે જે કંઈ તમે જોબ કરો છો અથવા માતાજીઓ ગૃહિણીઓ છે, બધા ભણેલ ગણેલા છે, તો આપણને એ બધું જ્ઞાનમાં એટલો આનંદ નહોતો થતો. પણ ભગવાન કહે છે કે આમાં ખૂબ આનંદ આવશે, કે આ જ્ઞાન એવું છે કે આચરવામાં સુખદ છે. એટલે નિરાકારવાદીઓ હોય ને, ઘણી વખત તમે જુઓ નિરાકારવાદીઓ ભગવાનના સ્વરૂપને ના માનતા હોય, એટલે મોટા મોટા પંડાલો કરીને પાછા એમાં હરિકથા કરતા હોય. શું કામ? નિરાકારમાં રસ નથી, હરિકથામાં રસ છે. તમારે સામે પબ્લિકને પકડી રાખવી. તમે બધા અત્યારે 41 પાર્ટિસિપન્ટ છો, તો તમે બધા સાંભળવા આવો છો વીકમાં આટલો તમારો મહત્વનો સમય કાઢે. શું કામ? કારણ કે અહીંયા હરિકથા ચાલી રહી છે, એટલા માટે. બાકી કોઈ આટલું કન્ટિન્યુટી જાળવી ના શકે બીજું કોઈ પણ જ્ઞાન અહીંથી આપતો હોય તો. હમણાં હું તમને અહીંથી બાયોલોજી સમજાવવા માંડું, સમાજ વિજ્ઞાન સમજાવવા માંડું, તમે બીજી જ વખતે કે નહીં નહીં આ નથી બરાબર, આનંદ નહીં આવે, બરાબર. અને આ આનંદ આવશે. અને સાથે સાથે એ સર્વાધિક ગોપનીય છે. તમને એમ થાય કે બધા માટે તો ઓપન છે, પણ જો તોય આ ભગવાન છે વચ્ચે રાખે છે આ જ્ઞાન. અને બીજું, આપણા બધા ઉપર કહેવાય કે મહામાયાનો પડદો તો ખરો જ, એટલે આપણે બધા ભગવાનના શરણે જતા જ નથી. ભગવદ્ ગીતા બધા માટે છે, પણ છતાં ભગવદ્ ગીતા બધા વાંચતા નથી. એટલે ગોપનીય તો છે જ. પરમ શુદ્ધ છે. ભગવાન શું કે છે? વિશુદ્ધતમ છે, પરમ શુદ્ધ છે, બરાબર. આનાથી કોઈ બીજી વસ્તુ પ્યોર નથી. અને કેવું જ્ઞાન છે? તો કે આત્માનો સાક્ષાત્કાર કરાવે, પ્રત્યક્ષ સાક્ષાત કરાવે, અનુભવ કરાવે, એવું જ્ઞાન છે. ધર્મની પૂર્ણતા છે. ધર્મ એટલે શું? ધર્મના અર્થ બે થાય. ધર્મ એટલે એક તો સ્વભાવ, અને બીજું ધર્મ એટલે કર્તવ્ય. તો સ્વભાવ એટલે જે આત્માનો જે ખરેખર સ્વભાવ છે. આ દેહનો સ્વભાવ તો ભોગ કરવો છે, પણ આત્માનો સ્વભાવ છે ને એ કૃષ્ણની સેવા કરવી. તો ધર્મનો મતલબ જ એવું થાય કે આપણે કૃષ્ણની સેવા કરીએ અને આપણે સમજી જઈએ કે હું કૃષ્ણનો દાસ છું. એનો મતલબ થાય સનાતન ધર્મ. તો એ ધર્મની પૂર્ણતા છે ભગવદ્ ગીતા છે. અને આ જ્ઞાન કેવું છે? અવિનાશી છે. કોઈ દી આ જ્ઞાનનો વિનાશ થતો નથી, બરાબર. પણ અત્યારે આપણું દુર્ભાગ્ય છે કે આ જ્ઞાન માટે કોઈ યુનિવર્સિટીઓ નથી. ભૌતિક જ્ઞાન માટે, સમાજ ભણાવવા માટે, રસાયણ, કેમિકલ, મેથેમેટિક્સ, મેડિકલ એન્જિનિયરિંગના મોટા મોટા વિશ્વવિદ્યાલયો છે, પણ કોઈ એવી સંસ્થા નથી કે જ્યાં આપણને આત્માનું જ્ઞાન મળે, જ્યાં આપણને પરમેશ્વરનું જ્ઞાન મળે. તો આપણા ઇસ્કોનના જેટલા મંદિરો છે ને એ બધી યુનિવર્સિટીઓ છે. તમે જો નાનામાં નાનું મંદિર હશે ને તો પણ ત્યાં રોજ દરરોજ ભગવદ્ ગીતા અને ભાગવતમનો પાઠ થતો જ હોય, થતો જ હોય ને થતો જ હોય, ગેરંટી. બીજા મંદિર જેવું નહીં કે ખાલી 2 ટાઈમ ભગવાનની આરતી કરી લીધી અને બંધ. નહીં. આપણા બધા જ મંદિરો ઇસ્કોનના ઓલ ઓવર વર્લ્ડમાં પ્રભુપાદની સ્ટ્રિક્ટ ગાઈડલાઈન હતી કે રોજ સવારમાં ભાગવતમનું પઠન થવું જ જોઈએ અને રોજ સાંજે ભગવદ્ ગીતાનું પઠન થવું જોઈએ. તો આપણા બધા મંદિરો છે એ યુનિવર્સિટી છે. બાકી ભૌતિક જગતના બીજી આપણે કહેવાય બહુ બધી યુનિવર્સિટી બનાવી, પણ આપણે જે સૌથી ઇમ્પોર્ટન્ટ જે જ્ઞાન હતું એના માટે આપણે કંઈ કર્યું નથી, બરાબર. આચરવામાં સુખદ છે, રાજવિદ્યા છે, બધા જ્ઞાનનો રાજા છે, બરાબર. રાજગુહ્યમ, પરમ ગોપનીય છે, કારણ કે અગાઉથી સમજવામાં આવેલા તમામ સિદ્ધાંતો અને તત્વજ્ઞાનનું આ સાર છે અહીં. આત્માની શાશ્વત પ્રવૃત્તિઓ વિશે વાત કરે છે અને આ રીતે સકારાત્મક આપણને માહિતી મળે છે, બરાબર. પછી અહીંયા સમજાવે છે કે જે પાપ કર્મો જે છે, કઈ રીતના પાપ કર્મો હોય, બરાબર. તો આપણે એની પહેલા એ સમજી લઈએ કે પદ્મ પુરાણમાં એમ કે છે કે જે મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ભક્તિમાં જે લાગેલા હોય એના સર્વ પાપ કર્મો છે ને એ પક્વ હોય, સંચિત હોય, બીજ રૂપમાં હોય તોય એ ક્રમશઃ નષ્ટ થઈ જાય છે. એટલે પાપી પ્રતિક્રિયાના 4 તબક્કા હોય છે. જો અહીંયા જે લખેલું છે, હવે એમાં હું આગળ આવું છું, બરાબર. કે નાના અંકુર ફોર્મમાં હોય આપણી કહેવાય પાપી પ્રતિક્રિયા, પછી બહુ પાપ વધે પછી વૃક્ષના ફોર્મમાં આવે, ફળ ફૂલો લાગે અને પછી આપણે એનું ફળ મળે. સેમ એ ઘણાને એમ થાય કે આને ખૂબ પાપ કરેલા હોય અને છતાં કેમ એન્જોય કરે છે,
પણ હજી એના કહેવાય ફળ મળવાને એનો વાર હોય છે, હજી તો એ કહેવાય અંકુરણથી આગળ વધી રહ્યો છે, બરાબર. પણ આ જ્ઞાન કેવું છે, તો કે છે ને પદ્મ પુરાણમાં કે છે કે ગમે તેવા પાપો હોય પવિત્રમ છે, સૂચવે કે ચારેય તબક્કાઓને શુદ્ધ કરી નાખે. હમણાં જે 4 તબક્કા જોયા, ચારેયને શુદ્ધ કરી ઉત્તમમ છે, તામસ પ્રવૃત્તિઓથી આગળ સૂચવે છે, અંધકારમાંથી આપણને બહાર લઈ જાય છે, બરાબર. આના ઉદાહરણમાં પ્રભુપાદ નારદજીનું એક્ઝામ્પલ આપે છે કે નારદજી છે એ પૂર્વજન્મમાં દાસી પુત્ર હતા, કોઈ કેળવણી નહીં, કોઈ ઉચ્ચ કુળમાં જન્મ નહીં, કોઈ યુનિવર્સિટીમાં, કોઈ ગુરુકુળમાં કઈ ગયેલા નહીં, બરાબર. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 5 આવે છે કે નારદજી એમની માતા સાથે સેવા કરતા હોય, જે ભગવાનના વિશુદ્ધ ભક્તો છે, શુદ્ધ ભક્તો છે, એમની સેવા કરતા હોય છે. અને સાથે સાથે નારદજી પણ સંતોની સેવા કરતા કરતા આસ્વાદન કરે છે બધું કથાનું. અને તમે જોવો કે જે પરમ લક્ષ્ય, સર્વ ધર્મોનું જે પરમ લક્ષ્ય છે એ ભક્તિ છે, એને પામી જાય છે. નારદજીથી શ્રેષ્ઠ ભક્ત કોણ છે? પણ કઈ રીતના પામે છે? કોઈ એને વૈદિક જ્ઞાન નથી હોતું, કોઈ એના ગુરુ નથી હોતા, કોઈ યુનિવર્સિટીમાં નહીં, છતાં ભગવાનના પરમ ભક્ત બની જાય છે, બરાબર. તો 8મા ચેપ્ટરમાં છેલ્લા શ્લોકમાં આપણે જોયું હતું કે વેદાધ્યયનથી જે ફળ મળે, યજ્ઞથી જે ફળ મળે, તપથી જે ફળ મળે, દાનથી જે ફળ મળે, એ ખાલી ભક્તિમય સેવાથી મળે. તમે ભક્તિમય સેવામાં આવો, ધીમે ધીમે ભગવાન તમને એવું જ્ઞાન આપશે કે તમને આ બધાનું ફળ મળશે, બરાબર. તો ભક્તિ યોગ છે એ સુસુખમ છે. આ જે બીજા શ્લોકમાંથી આપણે જાણીએ કે સુસુખમ છે, ઈઝી છે, બરાબર. તો એમાં ધીમે ધીમે આગળ વધીએ તો શરૂઆત છે સાંભળવાથી થાય. હમણાં આપણે વાત કરી નવધા ભક્તિની કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, ભગવાનનું ગુણગાન કરીએ, સાંભળીએ, પ્રવચન સાંભળીએ, શાંતિથી બેસીને ભગવાનનો ભોગ ધરાવીએ, અને ભોગને પ્રસાદ ગ્રહણ કરવામાં પણ ખૂબ આનંદ છે, સુસુખમ. અને ગમે એવી ગરીબી અવસ્થા હોય ને તોય તમે પત્રમ પુષ્પમ ફલમ તોય, એમ 9મા ચેપ્ટરમાં ભગવાને કીધું ને આટલું તો આપણે કરી શકીએ, બરાબર છે. અને ભક્તિની આપણે લાયકાત ને બધું અહીંયા જોઈ ગયા છીએ. અહીંયા જે ઉદાહરણ લખેલું છે આ બધું આપણે જોઈ ગયા છીએ, બરાબર. પરમ ગોપનીય છે, અવ્યયમ અને શાશ્વત છે, બરાબર. ભક્તિ અવિનાશી છે. એવું નહીં કે માયાવાદીઓ પણ ભક્તિ કરે, ધ્યાનમાં બેસે, પણ કેવું એનો સ્વાર્થ છે કે એક વખત ભગવાનમાં વિલીન થઈ જાય ને, બ્રહ્મમાં વિલીન થઈ જાય ને પછી પૂરું, પછી ભક્તિ નથી કરવી. પણ ભગવાન કહે છે કે આ જ્ઞાન તો એવું છે કે અવિનાશી છે. તો સાચી ભક્તિ આપણે ધામમાં ગયા પછી જ શરૂઆત થવાની. અત્યારે તો આપણે બધા શરીર સાથે છીએ, આપણે જે ભગવાનની ખરેખર ભક્તિ છે આપણા કીધે ના થઈ શકે, પણ આપણે એના પાર્ષદ બનીને ધામમાં જઈને પછી જ આપણી સાચી શરૂઆત થઈ છે. એટલે ભગવાન કહે છે કે આ શાશ્વત છે, અવ્યયમ છે. આ ભક્તિ એવી છે કે જે અવ્યયમ છે. માયાવાદીની જે ભક્તિ, નિરાકારવાદીની ભક્તિ એવી ભક્તિ નહીં કે એક વખત વિલીન થઈ ગયા, સ્વાર્થ છે, એવી ભક્તિ નથી. આગળ કે છે કે હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા ને, બરાબર. હવે ભગવાને આગળ તો કહી દીધું કે શું સુખમ છે, રાજા છે, અધિક પવિત્ર છે, બધાથી શુદ્ધ છે. તો આપણને એમ થાય તો આ બધા કરતા હશે ને, બધા ભક્તિ કરતા હશે ને, બરાબર ને? નહીં. એવા અમુક મૂર્ખાનંદો પણ છે. ભગવાન કહે છે કે હજી એવા મૂર્ખાનંદો છે કે હું આટલું સમજાવું ને તો એ ભક્તિ નહીં કરે. એ કોણ છે? તો ભગવાન એની ચર્ચા કરે છે કે જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા તેઓ મને પ્રાપ્ત નથી કરી શકતા, તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે છે, વારંવાર ફરે છે. ભક્તિમાં શ્રદ્ધા નથી, બરાબર. આપણે એમને વાત કરીએ ને તો આપણને એમ કે તમને એવું નથી લાગતું ભગવદ્ ગીતામાં કંઈક વધારે પડતું જ ભગવાન લખે છે, વધારે પડતું જ બોલે છે કે મહાવિષ્ણુના રંધ્રમાંથી અનંત બ્રહ્માંડો આવે છે? ના સમજાય ને. ઈર્ષા કરે છે એટલે સમજાતું નથી, કારણ કે શ્રદ્ધા નથી, ડાઉટ છે. તો આની ગતિ શું થાય? ભગવાન કે એને તો હું જન્મ મૃત્યુના ચક્કરમાં વારંવાર નાખું છું, બરાબર. શ્રીમદ ભાગવતમના 4થા સ્કંદના 31મા અધ્યાયમાં લખે છે કે વૃક્ષના મૂળમાં આપણે જો પાણી રેડીએ ને તો શાખાને મળી જાય, ડાળીને મળી જાય, પાંદડાને મળી જાય અને બધા સંતુષ્ટ થાય. સેમ વે આપણે મોઢેથી આપણા પેટમાં અનાજ નાખીએ ને તો આપણા હાથને મળી જાય, પગને મળી જાય, આંખને મળી જાય, આપણા મગજને મળી જાય. બધાને અલગ અલગ ખવડાવવાની જરૂર નથી. સેમ વે કૃષ્ણજી ને આપણી સેવા કરીએ, બરાબર, ભગવાનની આપણે દિવ્ય સેવા કરીએ તો બધા જ દેવો અને જીવો છે પ્રસન્ન. શ્રીમદ ભાગવતમના 4થા અધ્યાયમાં 4થા સ્કંદમાં લખે છે. અને અહીંયા નીચે લખે છે શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 8માં. અને અવળી બીજાઓ એમ કહે છે કે શ્રવણ, સ્મરણ અને અર્ચન વગેરે પ્રકારની જે ભક્તિ છે ને એને પુનર્જીવિત કરવા માટે તમે અવતાર લીધો છે, જેથી ભૌતિક દુઃખોમાં સબળતા જીવો તેનો લાભ લઈને મુક્તિ મેળવી શકે. ભગવાન ખૂબ દયાળુ છે.
આ જે શબ્દ છે ને એ કુંતી માતાજીના છે. કુંતી માતાજી પ્રાર્થના કરે છે કૃષ્ણને અને કહે છે બરાબર કે ભગવાન તમારું અવતારનું કારણ છે ને એ આ છે કે તમે અહીંયા આવો છો, તમે તમારી લીલાઓ કરો છો, જેથી અમે બધા એ લીલાઓને સાંભળી શકીએ, એને યાદ કરી શકીએ, ચિંતન કરી શકીએ, અને તમે આવો છો તો અમે એ વિગ્રહની પૂજા કરી શકીએ કે નહીં કૃષ્ણ છે, બાંસુરી વાળા છે, નહીં તો આપને કેમ ખબર પડે? તો ભગવાન એ લીલા કરવા આવે તો આપને ખ્યાલ આવે ને. એટલે ભગવાન અહીંયા અવતાર લે છે. આપણે દુઃખોમાં સબળતા, જો કેવો શબ્દ વાપરે છે, સબળતા. આપણે બધા સબળીએ છીએ, બરાબર. તો આપણે એ લીલા ભગવાન કરવામાં, જે ભગવાન કરે એનું આસ્વાદન કરી અને આપણે અહીંથી બહાર નીકળી શકીએ, બરાબર. તો અહીંયા જે કૃષ્ણ ભાવનાયુક્ત જે મનુષ્ય છે ને એના 3 અલગ અલગ આમાં સ્ટેપ આપેલા છે. આ જે તમારી સામે સર્કલ છે, બહુ ઝીણા ઝીણા અક્ષર છે, હું તમને સમજાવી દઉં કે લેવલ કેવા 3 પ્રકારના ભક્તો હોય છે. એક તો એવા છે કે જે ભક્તિમાં આવે છે, બહુ શ્રદ્ધા નથી હોતી, પણ પોતાનો હેતુ અથવા પોતાનો કંઈક સ્વાર્થ હોય છે. મોટા ભાગનાને આર્થિક સ્વાર્થ પણ હોય છે. ઘણા બધાને ખબર છે કે ભાગવતમની અંદર અમુક સ્તુતિઓ એવી છે, ભગવદ્ ગીતાના અમુક શ્લોકો અને એવી સ્તુતિઓ છે કે તમે રેગ્યુલર કરવાથી તમારી જે ભૌતિક મુશ્કેલીઓ છે ને એ તરત દૂર થઈ જાય છે. ઘણું બધું રહસ્ય છે ભાગવતમની અંદર. અમુક સ્તુતિઓ એવી છે કે રેગ્યુલર સ્તુતિઓ જો તમે ઘરમાં કરવામાં આવે તો ધન ક્યારેય ખૂટે નહીં. પણ આ તરફ આપણે આગળ વધવાનું નથી, એટલે હું તમને એમાં ડીપમાં નથી લઈ જતો. એવું ઘણું બધું છે શ્રીમદ ભાગવતમની અંદર. તો આવા ભક્તો પણ છે કે જે આવે અને પોતાનો સ્વાર્થ સરી જાય એટલે પાછા પડે અને ભૌતિક જગતમાં પાછા જતા રહે. બીજી પ્રકારના ભક્તો એવા છે કે જેને ભગવાનમાં વિશ્વાસ છે પણ શાસ્ત્રોનું જ્ઞાન નથી, બરાબર. એટલે શું થાય કે એ સંઘમાં આવે અને ધીમે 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 ભક્તિમાં આગળ વધે, પણ એની પતન થવાની શક્યતા છે ને એ ઓછી છે. અને જે પ્રથમ કક્ષાનો જે ભક્ત છે, બરાબર, દ્રઢ વિશ્વાસ છે, શાસ્ત્રનો પર સારી રીતે જાણકાર છે અને એની પતનની સંભાવના નથી. પ્રભુપાદ ભાવાર્થમાં સમજાવે છે. હું તમને બધાને શું કામ કહું છું, તમે બધા રીડિંગ કરો, કારણ કે શાસ્ત્રના જ્ઞાન વગરની ભક્તિ ટકાવીને એ ખૂબ અઘરી છે. એટલે ભગવદ્ ગીતા વાંચવું પડે, ભાગવતમ વાંચવું પડે. હવે ભગવાન આપણને આગળ સમજાવે છે કે અવ્યક્ત રૂપમાં, જો કે સમગ્ર જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. પણ આગળ એમ કીધું કે એ મારામાં છે ને હું તમારામાં છું. ભગવાન એમ કે છે કે હું તેમનામાં નથી. અવ્યક્ત રૂપ મતલબ એવું રૂપ છે કે જે ભૌતિક ઇન્દ્રિયથી આપણે જોઈ ના શકીએ, એને કહેવાય અવ્યક્ત રૂપ, બરાબર. ભક્તિ રસામૃત સિંધુનો શ્લોક છે, જીવાન મુખે નહીં સેવન મુખે જીવાદ, એવો આખો શ્લોક છે, મને અત્યારે યાદ નથી આવતું. ભક્તિ રસામૃત સિંધુનો શ્લોક છે કે એમાં કે છે કે ભગવાન શ્રી કૃષ્ણનું નામ, એનો અનુવાદ મને ખબર છે કે ભગવાન શ્રી કૃષ્ણનું નામ, ગુણ, રૂપ, લીલા, આ જે કઈ બધું છે એ ભૌતિક ઇન્દ્રિયો દ્વારા સમજી ના શકાય. પણ જો મનુષ્યને ભક્તો દ્વારા યોગ્ય માર્ગદર્શન મળે ને તો એ શુદ્ધ ભક્તિમાં પોરોવાઈ જાય ને તો સાક્ષાત્કાર થઈ જાય. ભક્તિ રસામૃત સિંધુમાં લખે છે. સેમ વે બ્રહ્મ સંહિતાની અંદર બ્રહ્માજી પણ આ લખે છે, આ જ વસ્તુ કે કૃષ્ણ પ્રત્યેનો દિવ્ય પ્રેમ જો પ્રગટ થઈ જાય ને આપણી અંદર, તો અંદર અને બહાર બે જગ્યાએ ગોવિંદના દર્શન થાય, બરાબર. ભગવાન છે સામાન્ય લોકો માટે દ્રશ્યમાં નથી ને, એટલે અહીં લખેલું છે કે અવ્યક્ત રૂપ, અવ્યક્ત મૂર્તિના. સામાન્ય માણસો માટે ભગવાન છે એની યોગ માયા સમાવૃત, ભગવાને કહી દીધું હું મારી યોગ માયાથી આવૃત રહું છું, પણ મારા ભક્તો છે એની સામે હું પ્રગટ થાઉં છું, ભગવાન કે છે. એટલે અહીં કે છે કે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. બીજું અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે એ તો 7મા ચેપ્ટરથી એ પણ લઈ શકાય કે ભગવાનની પરા અને અપરા શક્તિથી આખું જગત વ્યાપ્ત છે, પણ કૃષ્ણ સાક્ષાત જે છે ને એ ગોલોક વૃંદાવન ધામમાં છે, બરાબર. અને ત્રીજી વસ્તુ આપણે જોયું તું બ્રહ્માંડ દર્શન. યશોદા માતાજી કૃષ્ણને કહે છે, લાલાને કહે છે કે ભાઈ તે માટી ખાધી છે, લાલા આ મોઢું ખોલે છે અને બ્રહ્માંડના દર્શન કરાવે છે. તો એની અંદર આખું બ્રહ્માંડ છે પણ ભગવાન એમાં નથી. ભગવાન તો ગોલોક વૃંદાવન ધામમાં છે. એટલે આ રીતના પણ તમે સમજી શકો કે ભગવાન ધામમાં છે એમના પાર્ષદો સાથે, બરાબર. અને આપણે બધા અહીંયા છીએ પણ એના જે શક્તિઓ છે, એમના જે વિસ્તારો છે એમના દ્વારા. એટલે ઘણાના બધાને એમ થાય કે ભગવાન છે એ પોતાનો વિસ્તાર કરે છે આટલો બધો, તેનું વ્યક્તિગત અસ્તિત્વ ખોવાઈ જતું હશે ને, કારણ કે ભગવાન અલગ અલગ વિસ્તારો પોતાના કરે છે, વ્યક્તિગત અસ્તિત્વ નહીં ને? નહીં, એવું નથી. ભગવાનનું વ્યક્તિગત અસ્તિત્વ છે એ રે જ છે. આ સિમ્પલ એક ઉદાહરણ એવું છે કે રાજા છે અથવા કોઈ લીડર પીએમ છે, તો એની જે સરકાર ચાલતી હોય, અલગ અલગ જે બધા ખાતાઓ વિભાગ હોય, તો એ એના થકી ચાલતા હોય, પણ રાજા એ વ્યક્તિગત વિભાગમાં ઉપલબ્ધ ના હોય.
તમે એમ કહો ભાઈ નાણાં ખાતામાં જઈને મારા નરેન્દ્ર મોદીને જ મળવું છે, ત્યાં ના મળે, પણ એ ચાલતું હોય છે એની ગાઈડલાઈન હેઠળ જ. સેમ ભૌતિક જગત જે છે એ ચાલે છે ભગવાનની શક્તિ, ભગવાનના વિસ્તારો, ભગવાનના એક્સપેન્શનો, ભગવાનના અંશો, ભગવાનના અવતારો દ્વારા. પણ ભગવાન પોતે ક્યાં રહે છે? ભગવાન પોતે છે એ ગોલોક વૃંદાવન ધામમાં છે. એટલે ભગવાન કહે છે કે સર્વ જીવો મારામાં છે, હું તેમનામાં નથી, હું ગોલોક વૃંદાવન ધામમાં છું. 5મા શ્લોકમાં કહે છે તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત નથી રહેતી. જો આ પણ સમજવા જેવું છે. ભગવાન કહે છે કે મારાથી ઉત્પન્ન થતી વસ્તુ મારામાં સ્થિત નથી. મારા યોગ ઐશ્વર્યને તો તું જો, અર્જુનને કહે છે, જો કે હું સર્વ જીવોનું પાલન કરતા છું, સર્વત્ર વ્યાપ્ત છું, છતાં હું આ જગતનો અંશ નથી. કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. તો ભગવાન છે એ આ ભૌતિક જગતનો ભાગ નથી, આ ભૌતિક જગતના અંશ નથી. ભગવાન આવે છે, લીલા કરવા માટે આવે છે, બરાબર. બધું ભગવાનના આધારે રહેલું છે. ભગવાન પાલન કરે છે, એનો નિર્વાહ કરે છે, સંહાર કરે છે. આના ભાવાર્થમાં ઓલું એટલાસનું એક્ઝામ્પલ આપે છે. રોમન દેવતા, તમે બધાએ જોયું હશે કે આ મોટો પૃથ્વીનો ગોળો ખંભા ઉપર ઉપાડે, ખૂબ થાકેલા હોય એવું દેખાતું હોય, પણ કૃષ્ણજી માટે આવું નથી, બરાબર. બધા ગ્રહો તરે છે. ભગવાને આપણને 7મા અધ્યાયમાં 7મા શ્લોકમાં કહી દીધું કે મત પરતરમ નાન્યતમ કિંચિત અસ્તિ ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. ભગવાન અહીંયા પણ કહે છે મારા તો યોગ ઐશ્વર્યને તો તું જો, કે મારા વડે જે ઉત્પન્ન છે મારામાં સ્થિત નથી. મતલબ મારા જે વિસ્તારો છે, મહાવિષ્ણુ છે, ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, શિરોદક્ષાય વિષ્ણુ, એ બધા મેનેજ કરે છે, બરાબર ને. મારામાં સ્થિત નથી. મારે એ બધું પર્સનલી જોવાની ભગવાન કે જરૂર નથી. હું બધાનું પાલન કરતા છું, અને હું પાછો મારા વિસ્તાર દ્વારા સર્વત્ર વ્યાપ્ત પણ હું જ છું. હું આ જગતનો અંશ નથી, પણ સર્જનનો મૂળ સ્ત્રોત હું છું. હું તો મારા ગોલોક વૃંદાવન ધામમાં રહું છું. તો આ ભગવાનની અચિંત્ય ઐશ્વર્ય છે. અચિંત્ય જે શક્તિ છે ને, એ આપણને 9મા ચેપ્ટરમાં ભગવાન બતાવી રહ્યા છે. મારું ઐશ્વર્ય આવું છે કે મારા વિસ્તારોથી હું બધું ચલાવું છું, બરાબર. આપણે તો કોઈ કામ કરવાનો વિચાર કરીએ અને એમાં કહેવાય અનેક વિઘ્નો આપણને નડે, તો આપણું ધાર્યું ના થાય. પણ ભગવાનની માત્ર ઈચ્છાથી, ખાલી કૃષ્ણની સર્વોપરી ઈચ્છાથી સૃષ્ટિનું સર્જન પણ થાય, પાલન પણ થાય ને સંહાર પણ થાય. જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ એ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા છે. હવે ભગવાન છે ને કૃષ્ણજી, એ જ્યારે જ્યારે કંઈક અઘરો ટોપિક આવે ને, તરત આગલા શ્લોકમાં આપણને ઉદાહરણ આપી દે. ખબર ને કે સમજવામાં થોડુંક અઘરું પડશે આપણને બધાને, એટલા ઉદાહરણ આપે છે. આપણે સમજી શકીએ વાયુ દ્વારા કે આખું બ્રહ્માંડ છે, એમાં હવા વહે છે, આપણને બધાને ખબર છે. આકાશ છે, આપણે કલ્પી શકીએ એવું આ વિશાળ પ્રકટીકરણ છે કે આપણે જોઈ છે કે ના ખૂબ મોટું છે, આપણી નજર પહોંચતી નથી ત્યાં સુધી છે. તો એની અંદર જે વાયુ વહે છે, જે હવા વહે છે, આપણને એમ થાય કે સ્વતંત્ર છે. ઇટ્સ ઓકે, આ બ્રહ્માંડ પૂરતું સ્વતંત્ર છે, પણ એ બ્રહ્માંડની બહાર જઈ શકતું નથી, એટલી સ્વતંત્રતા નથી. એટલે સેમ આપણે બધા ભગવાનના આશ્રય છીએ. આપણે બધાને થોડીક સ્વતંત્રતા આપેલી છે. જેમ હવાને સ્વતંત્રતા આપેલી છે કે બ્રહ્માંડમાં ઘૂમી શકે, આપણને પણ એટલી સ્વતંત્રતા છે કે આપણે આપણા કર્મ મુજબ જે આપણે 14 માળનું ગોલોક ધામ આપણે જોયું, સોરી ગોલોક ચાર્ટ જોયું, તો 14 કહેવાય અલગ અલગ માળમાં, ઉપર સત્યલોક ને નીચે નરક, એમાં આપણે સ્વતંત્ર છીએ. આમાં આપણે બધા કહેવાય ફરી શકીએ છીએ. પણ આપણી પૂરી સ્વતંત્રતા નથી કે આપણે આધ્યાત્મિક જગતમાં આપણે જઈ શકીએ, એટલી સ્વતંત્રતા નથી. આપણે બધાને સ્વતંત્ર થવું છે. શરૂઆતમાં જો જોઈન્ટ ફેમિલી હતા, કે દાદા દાદી હોય, એમના 3-4 દીકરાઓ હોય, એ બધાની વહુ હોય, એમના વાઇફ હોય, અને એમના કહેવાય કે બાળકો પણ સાથે રહેતા હોય, મોટું ફેમિલી હોય. પછી ધીમે ધીમે સ્વતંત્રતા જોઈએ છીએ, બરાબર. પછી ભાઈઓ જુદા પડવા માંડે, અલગ અલગ ભાઈઓ રહે, મા બાપ કોઈ એક ભેગા રહે. અને હવે તો ધીમે ધીમે એવું થતું જાય છે કે મા બાપે જુદા રહે અને બાળકો જુદા રહે, બરાબર છે. અને હવે તો એટલી સ્વતંત્રતા જોઈએ છે કે હસબન્ડ વાઈફ હોય એનામાં પણ સ્વતંત્રતા જોવા મળે છે, કે એ પોતાની રીતના હોય, આ પોતાની રીતના હોય, સ્વતંત્રતા જ હોય છે. પણ હકીકતે આ સ્વતંત્રતા કોઈ છે નહીં, કોઈ સ્વતંત્રતા નથી. એટલે ભગવાન આપણને ઉદાહરણ આપીને સમજાવી રહ્યા છે કે વાયુ છે એ આપણને એવું લાગે સ્વતંત્ર છે, પણ એ સ્વતંત્ર નથી. તૈત્તરીય ઉપનિષદમાં લખે છે કે વાયુ છે ને ભગવાનના ભયથી વહે છે. વાયુને ડર લાગે છે કૃષ્ણનો, એટલે વહે છે. સેમ બૃહદારણ્યક ઉપનિષદ છે, એમાં લખે છે કે ભગવાનની જે સર્વોપરી અધ્યક્ષતા છે ને, એમાં સૂર્ય, ચંદ્ર અને આ વાયુ બધા ગ્રહો છે એ બધા ફરતા રહે છે. અને બ્રહ્મ સંહિતામાં સેમ બ્રહ્માજી પણ આમ આ જ રીતના વર્ણન કરી રહ્યા છે. કહેવાનો મતલબ છે કે આપણે સ્વતંત્ર નથી. બધું
કૃષ્ણજીના આધારે છે, પણ આપણે એ માનવા તૈયાર નથી. ભગવાનનું યોગ ઐશ્વર્ય કેવું છે? કૃષ્ણજીને કહે છે, બરાબર. અલિપ્ત ભગવાન છે, એનું ઐશ્વર્ય અકલ્પનીય છે, બરાબર. આપણે જોઈ ગયા. હવે આગળ આપણે 7મા શ્લોકમાં આગળ વધીએ. હે કુંતી પુત્ર, કલ્પના અંતે, એક જે કલ્પ પૂરો થાય ને એના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. અન્ય કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. જો અહીંયા 8મા ચેપ્ટર નું યાદ કરો તમે બધા. મેં તમને મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુનું સમજાવેલું, બરાબર. બ્રહ્માજીના આયુષ્યની સાપેક્ષમાં આપણે ત્યારે સમજેલા. ફરીથી હું તમને સમજાવું છું કે બ્રહ્માજીની જ્યારે રાત થાય, બ્રહ્માજી જ્યારે આરામમાં જાય, તો એક બ્રહ્માંડ જે છે આપણે જોયું હતું, એક બ્રહ્માંડ છે, એમાં બ્રહ્માજી જ્યારે આરામ કરવા જાય તો જે 14 લોક છે ક્યાં જાય? તમને ખબર છે ને બ્રહ્માજીનો આરામનો સમય કેટલો છે? 43,20,000 વર્ષ, એટલે 1000 દિવ્ય યુગ બ્રહ્માજીનો દિવસ, અને એટલો જ સમય 1000 દિવ્ય યુગ એટલી રાત છે. તો 43,20,000 વર્ષ સુધી બ્રહ્માજી આરામ કરે, તો ત્યાં સુધી શું થાય? તો ત્યારે ગર્ભોદક્ષાય વિષ્ણુમાં બધું અંદર પ્રવેશ કરી જાય છે, બરાબર. પણ એક સમય એવું પણ થાય કે બ્રહ્માજીનું પણ મૃત્યુ થાય ને, બ્રહ્માજીનું ડેથ થાય, કારણ કે 100 વર્ષ બ્રહ્માજીના પૂરા થાય પછી શું થાય? એને કહેવાય મહાપ્રલય. સુવા જાય બ્રહ્માજી, એને મિની પ્રલય, અને આયુષ્ય પૂર્ણ થાય ને મહાપ્રલય. હવે મહાપ્રલય થાય તો શું થાય? તો બધા જે જીવો છે એ ગર્ભોદક્ષાય વિષ્ણુ સહિત મહાવિષ્ણુમાં પ્રવેશ કરી જાય, બરાબર. ઘણા બધાને એમ થાય કે અલ્ટિમેટલી તો પ્રલય થવાનો છે, ભક્તિ કરી કે ન કરી શું ફાયદો? બધા ધામમાં જ જઈશું ને, પ્રલય થશે તો ભગવાન બધાને બોલાવી જ લેશે ને. તો ભગવાન કે મેં એની વ્યવસ્થા કરેલી છે, જેને ભક્તિ નથી જ કરવી તો એને બધાને હું મહાવિષ્ણુમાં રેસ્ટ કરાવીશ, આરામ કરાવીશ. અને જે નવા કલ્પમાં મને નવા બ્રહ્માજી ભગવાન કે મળશે, એટલે ફરીથી જે તમે ઈચ્છા કરેલી હતી, જેવા તમારા કર્મો હતા ને, ફરીથી તમને બ્રહ્માંડમાં હું મૂકી દઈશ, બરાબર. ઘણા બધાને એમ થાય ભક્તિ કરીએ ના, શું કરીએ, એક દિવસ પ્રલય થશે ને બધા આપણે ધામમાં જતા રહીશું. ભગવાન કે નહીં, એની બધી વ્યવસ્થાઓ મેં કરેલી છે, ઓપ્શન જ નથી અનન્ય ભક્તિ સિવાય તમારો ધામમાં કોઈ એન્ટ્રી નથી, બરાબર. એટલે અહીંયા આપણે એ સમજી શકીએ છીએ. બ્રહ્માજીનો દિવસ, બ્રહ્માજીનો રાત, બરાબર. 43,20,000 વર્ષ એટલે કે 1000 દિવ્ય યુગ એવો ખાલી દિવસ, અને એને ગુણ્યા તમે 2 કરો એટલે એ દિવસ અને રાત એમ કરીને આખો દિવસ રાત થાય 24 અવર્સ, બરાબર. તો જગતનું સર્જન, પાલન અને સહાર છે એ બધું જ કૃષ્ણજીની ઈચ્છાથી થઈ રહ્યું છે, બરાબર. બ્રહ્માજીનું આયુષ્ય 100 વર્ષનું પૂર્ણ થાય, મહાપ્રલય આવે, તો એ જે બધું કરે છે એ પણ કૃષ્ણ જ કરે છે. મિની પ્રલય, મહાપ્રલય. આગળ કે છે કે સંપૂર્ણ દ્રશ્ય જગત મારા આધીન છે, તે મારી ઈચ્છાથી વારંવાર આપમેળે પ્રકટ થયા કરે છે, અને મારી જ ઈચ્છાથી વિનાશ થાય છે. ફરીથી અહીંયા મહાવિષ્ણુજીનું આવે છે. આપણે જોયું હતું ને, અનંત બ્રહ્માંડો મહાવિષ્ણુ જે છે એ શ્વાસ બહાર કાઢે છે, તો એના દરેક રંધ્રોમાંથી અનંત બ્રહ્માંડો બહાર નીકળે છે, અને જ્યારે આ શ્વાસ અંદર લે છે ત્યારે બધા બ્રહ્માંડો પાછા એમાં વિલીન થઈ જાય છે. બ્રહ્માજીનું સંપૂર્ણ આયુષ્ય 1000 દિવ્ય યુગ એટલે એક ખાલી દિવસ થયો, એને ગુણ્યા તમારે 2 કરવાના. 1000 દિવ્ય યુગ એટલે 43,20,000 વર્ષ, એને ગુણ્યા 2 એટલે એક દિવસ થયો. એને ગુણ્યા તમે 30 કરો, મલ્ટીપ્લાય બાય 30 એટલે ઈ બ્રહ્માજીનો એક મહિનો છે 30 દિવસનો. એને ગુણ્યા મલ્ટીપ્લાય કરો 12 વડે તો એ બ્રહ્માજીનું એક વર્ષ થયું, અને એને ગુણ્યા તમે 100 કરો, એવા 100 વર્ષ સુધી બ્રહ્માજી જીવે. તો એ ટોટલ આંકડો થાય છે 3,11,000 અને 40 અબજ વર્ષ. 3,11,040 અબજ વર્ષનું આયુષ્ય બ્રહ્માજીનું છે, જેમાંથી અત્યારે અડધા આપણે કાલવાળી સ્લાઇડમાં જોયું હતું 155.52 ટ્રિલિયન વર્ષ પૂરા થઈ ગયા છે, અડધા બાકી છે હજી, પછી મહાપ્રલય આવશે. તો તમે વિચાર કરો કે મહાવિષ્ણુ ખાલી જે શ્વાસ બહાર કાઢે છે અને શ્વાસ અંદર લે છે, એની વચ્ચેનો જે અંતરાલ છે, આપણે એક શ્વાસ લીધો અને અંદર લીધો, એની વચ્ચેનો સમય સેમ વે ભગવાન વિષ્ણુ જે છે એ તો હજી કૃષ્ણજીના વિસ્તાર છે, સાક્ષાત કૃષ્ણ તો ગોલોકમાં છે, આ તો એનું એક એક્સપાન્શન છે. એ ખાલી શ્વાસ બહાર કાઢે અને લે, એની વચ્ચેનો જે અંતરાલનો જે સમય છે ને, એ બ્રહ્માજીનું આયુષ્ય છે. 3,11,040 અબજ વર્ષ એ ખાલી એના 2 શ્વાસ અંદર લે અને કહેવાય કે બહાર કાઢે, આટલો ગેપ છે. એટલે ભગવાન કહે છે ને આવા તો કેટલાય બ્રહ્માજીઓ પરપોટાની જેમ પ્રગટ થાય
અને વિનાશ થાય છે. આપણને એમ લાગે કે બ્રહ્માજીનું આયુષ્ય તો બહુ અનંત છે, કારણ કે આપણે આપણી સાપેક્ષમાં વિચારીએ છીએ. પણ ભગવાન કહે છે ને કે તો ખાલી વીજળીના ચમકારા જેટલું બ્રહ્માજીનું આયુષ્ય છે. કેટલું? 3,11,040 અબજ વર્ષ ભગવાનના ખાલી શ્વાસ અંદર લેવો ને બહાર કાઢવો. તો આ ભગવાનની અચિંત્ય શક્તિ છે. તમે 9મા અધ્યાયમાં આ જાણી શકો, જે તમે ક્યારેય કોઈ ભગવદ ગીતામાં તમને આ જાણવાનું મળે. અચિંત્ય શક્તિ. ખાલી તમને આટલું અનુવાદથી તમે કઈ નહીં સમજી શકો. જો તમે એના ભાવાર્થમાં જાઓ, બીજા શાસ્ત્રોના રેફરન્સ સાથે સમજો તો જ આ વસ્તુ સમજાય. મહાવિષ્ણુ, બરાબર. તો જ્યારે સર્જનની શરૂઆત થાય, ભગવાન 7મા ચેપ્ટરમાં આપને કહે છે ને પરાશક્તિ અપરાશક્તિ, તો સર્જનની શરૂઆત થાય તો સૌથી પહેલા મહત તત્વ રૂપે પ્રગટ થાય, અને એ મહત તત્વની અંદર મહાવિષ્ણુ પ્રવેશ કરે. મહાવિષ્ણુ છે એના શ્વાસોમાંથી અસંખ્ય બ્રહ્માંડ ઉત્પન્ન કરે. દરેક બ્રહ્માંડની અંદર ગર્ભોદક્ષાએ વિષ્ણુ પ્રવેશ કરે, પ્રગટ થાય. ગર્ભોદક્ષાએ વિષ્ણુના નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થાય અને એ 14 લોકની રચના કરે, બરાબર. અને ગર્ભોદક્ષાએ વિષ્ણુનો જ આગળ વિસ્તાર થાય શિરોદક્ષાએ વિષ્ણુ. શિરોદક્ષાએ વિષ્ણુ એટલે કે આપણે કણ કણમાં જે કહીએ પરમાત્મા સ્વરૂપે બિરાજમાન છે. સૂક્ષ્માથી સૂક્ષ્મ કણની અંદર પણ ભગવાન કે હું બિરાજમાન છું. એટલે જો ભગવાન કહે છે ને હું છું પણ અને નથી પણ, બરાબર. હું તો મારા ધામમાં છું છતાં પણ હું અહીંયા દરેક કણમાં છું. નાની નાની વસ્તુઓ મારા નિયંત્રણમાં જ છે, બરાબર. તો આ રીતના આપણે સમજી શકીએ ભગવાનની જે અચિંત્ય શક્તિ જે છે, બરાબર, એ આપણે આ શ્લોકથી આપણે સમજી શકીએ. અને આ શ્લોકથી આપણે એ પણ સમજી શકીએ કે આપણા કર્મો મુજબ જ્યારે નવું બ્રહ્માંડની રચના થાય ને ત્યારે આપણા કર્મ મુજબ આપણે બધા પ્રગટ એક સાથે થાય છીએ, બરાબર. બધી યોનિઓ એક સાથે સર્જાય. મનુષ્ય યોની, પશુ પક્ષીઓ બધા એક સાથે જ આવે. તો અહીંયા ડાર્વિનનો જે ઉત્ક્રાંતિવાદ આપને ભણાવવામાં આવતો હતો ને એનું એક ખંડન થઈ જાય. ડાર્વિન તો એમ કે છે કે ભાઈ પેલા એક કોષી સજીવ, દ્વિકોષી, ને એમાંથી ધીમે ધીમે આદિમાનવ ને કહેવાય કે વાંદરા આવ્યા, પછી આદિમાનવ બન્યા, એમ કરીને માણસ બન્યા. બિલકુલ ખોટું છે. ભગવાન કેવું છે જ નહીં. ભગવદ ગીતા વાંચો, આ શ્લોકના ડિટેલમાં જાઓ. બધી જ યોનિઓ 84 લાખ યોનિઓ એના કર્મો મુજબ એક સાથે પ્રગટ થાય છે. તો આ ભગવાનની જે છે અચિંત્ય શક્તિ છે. આટલું મોટું સર્જન કર્યા બાદ પણ ભગવાન કે મારો કઈ સંબંધ હોતો નથી, બરાબર. આનું જે કઈ પોષણ થાય, સંહાર થાય, પાલન થાય, એ બધું તો અમારા અધિકારીઓ છે એ બધું જોઈ લેશે. મારે પર્સનલી ધ્યાન આપવાની ભગવાન કે જરૂર નથી. હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. જો ભગવાન કહે છે કે આ બધું હું કરું છું, મને કોઈ બાંધી શકતા નથી, બરાબર. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું, બરાબર. રાજા છે એના ઘરમાં એના ફેમિલી સાથે રહેતો હોય તો એકદમ આનંદમાં મશગુલ હોય. એના મિનિસ્ટરો બધું વહીવટ સંભાળતા હોય, નાણાં ખાતું, રક્ષા ખાતું, એ બધું વિકાસ ખાતું કે કર ખાતું, વોટેવર, એ બધું સંભાળે, બરાબર. પણ એ કોના વતી સંભાળે? રાજા વતી જ સંભાળે ને, બરાબર. રાજા એને પાવર આપેલો હોય એ રીતના. રાજા એમાં પર્સનલી ઇન્વોલ્વ ના થાય કે કઈ કર ખાતાની ઓફિસમાં જઈને પોતે ના બેસે, કાલો ભાઈ ટેક્સ ઉઘરાવવાનું છે. નરેન્દ્ર મોદી પોતે કઈ ટેક્સ ની ઓફિસમાં આવીને ના બેસે. સેમ ભગવાન અહીંયા ઉદાસીન વત જે શબ્દ વપરાય છે, ઉદાસીન વત એટલે ભગવાન એવું નહીં કે મોઢું ચડાવીને બેસી ગયા છે કે નહીં હું ઉદાસ છું, એવું નહીં. પણ મારા જે વિસ્તારો છે, પુરુષ અવતારો છે, દેવી દેવતાઓ છે, એ બધું સંભાળે છે મારા, અને હું તો એન્જોય કરું છું. આઈ એમ એન્જોયિંગ વિથ માય પાર્સલ એટ માય ગોલોક વૃંદાવન ધામ. હું મારા ગોલોક વૃંદાવન ધામમાં મારા પ્રિય પાર્ષદો, મારા પ્રિય દીકરાઓ સાથે હું તો ત્યાં એન્જોય કરું છું. તમારે બધાએ મારી ઈર્ષા કરેલી ને તો તમારા માટે મેં વ્યવસ્થા કરેલી છે. બ્રહ્માજી તમે ભાઈ સર્જનની વ્યવસ્થા સંભાળી લેજો. વિષ્ણુજી તમે મેન્ટેનન્સ સંભાળો, બધાનું પાલન કરવાની જવાબદારી વિષ્ણુજી તમારી. શિવજી સૌથી અઘરું કામ તમે કરો, ચલો બધાનો વિનાશ કરવાનું કામ છે. પ્રલય આવે તો આ બધું વ્યવસ્થા તમારે સંભાળવાની છે. બધા ભગવાનના ભક્તો, ઇટ્સ ઓકે ભગવાન, તમે ગોલોકમાં એન્જોય કરો, અમે આ બધું સંભાળી લઈશું. હું બિઝી છું ભગવાન, હું ગોલોક વૃંદાવન છું, બરાબર. એટલે કોઈ એમ કે ભગવાન એ કે છે કે હું ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું એટલે ભગવાનને કોઈ પ્રવૃત્તિ નથી. નહીં, બ્રહ્મ સંહિતાના 5મા શ્લોકમાં લખે છે બ્રહ્માજી કે સનાતન દિવ્ય આનંદમય અને આધ્યાત્મિક કાર્યોમાં ભગવાન હંમેશા વ્યસ્ત રહે છે. ગોલોક વૃંદાવન ધામમાં ભગવાન હંમેશા વ્યસ્ત રહે છે અને ભૌતિક કાર્યો સાથે ભગવાનને કોઈ નિસ્બત નથી. ત્યાં સુધી બ્રહ્માજી લખે કઈ લેવા દેવા નથી. ઉદાસીન વત જે શબ્દ છે એનાથી સ્પષ્ટ થાય કે ભગવાન છે એ ઉદાસીન એટલે એમ ઉદાસીન નહીં, પણ ભગવાન નાનામાં નાના જે ભૌતિક કાર્ય ઉપર એનું નિયંત્રણ છે છતાં ભગવાન ગોલોક વૃંદાવન ધામમાં છે. ન્યાયાધીશ હોય તો ન્યાયાધીશ એની ચેર ઉપર આરામથી બેઠા હોય અને ત્યાંથી ઘણા બધા ઓર્ડર પાસ કરે અને એના કારણે ઘણું બધું કામ થતું હોય છે.
બરાબર, કોઈકને ફાંસી થઈ જાય, કોઈકને કારાવાસ થઈ જાય, જેલ થઈ જાય, કોઈકને સંપત્તિ પ્રોપર્ટી મળી જાય, બરાબર. પણ ન્યાયાધીશ છે એ તટસ્થ હોય ને, એ તો શાંતિથી બેઠા હોય, એને કોઈના લાભથી કોઈના નુકસાન સાથે એને કઈ લેવા દેવા નથી. સેમ કૃષ્ણજી છે એ તટસ્થ છે, એને કઈ લેવા દેવા નથી. અને આપણે બધાએ ઈર્ષા કરેલી એટલે ભગવાને આપણી બધી વ્યવસ્થા માટે બધું મૂકી દીધું. ભગવાન કૃષ્ણના સર્જન અને વિનાશ સાથેના સંબંધો ઉપર અહીંયા ચર્ચા થાય છે. અહીંયા જે એક ડાયાગ્રામેટિક ચાર્ટ આપેલો છે ને, એક વખત જોઈ લઈએ. જનરલી આપણે જે સમજી ગયા જ બધું આમાં છે કે ભૌતિક વિશ્વ ભગવાનની ઉતરતી ઉર્જા છે. જોયું આપણે, ભગવાને 7મા અધ્યાયમાં કહી દીધું કે પરા અને અપરા શક્તિ. અહીંયા એનું આવે છે કે જે અપરા શક્તિ છે ને, પંચમહાભૂત અને બીજા 3 તત્વો આપણે જોયા હતા ને, ભગવાન કે મારી અપરા શક્તિ, પણ મારી ચડિયાતી શક્તિ છે જીવ છે. આપણે ભગવાનની શ્રેષ્ઠ શક્તિ છીએ, બરાબર. કૃષ્ણનું સર્જન ઉત્ક્રાંતિના આધુનિક ખ્યાલનું ખંડન કેવી રીતના કરે? હમણાં આપણે જોયું ને, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ. આપણે આધુનિક, આપણે બધા એજ્યુકેશનમાં આવું ભણી ગયા છીએ કે સર્જનની કહેવાય કે આપણે બધા એક પછી એક ક્રમશઃ આવ્યા છીએ, પણ સર્જનની શરૂ કરીને એકબીજામાં પ્રજાતિઓની ક્રમશઃ ઉત્ક્રાંતિ થાય એટલે એક પછી એક આવીએ. પણ ભગવાન એમ કહે છે કે જીવની તમામ પ્રજાતિઓનું સર્જન છે ને એ બ્રહ્માંડની સાથે તરત જ એક સાથે થાય છે. હમણાં આપણે જોયું તો એ જ છે આમાં. જો પરમેશ્વર તરીકે કૃષ્ણ અલિપ્ત હોય તો ભૌતિક વિશ્વ કેવી રીતના જાળવવામાં આવે? ભગવાન એમ કહે છે હું તો અલિપ્ત છું, તો ઘણા પ્રશ્ન થાય તો આ વિશ્વમાં કોઈ બીજા ભગવાન હશે ને? તમે કૃષ્ણ કહો છો ભગવાન છે ભગવાન છે, એટલે ભગવાન અહીં ક્લિયરલી કહે છે કે સર્વોચ્ચ ઈચ્છા છે એ મારી છે અને બધામાં મારી ઈચ્છા તો રહેલી જ છે. ભગવાનનો સીધો સમાવેશ નથી, પણ ભગવાન સર્જન કે નાશ કરતા નથી, પણ ભગવાન મહાવિષ્ણુજી દ્વારા આ બધું કાર્ય કરતા હોય છે અને એની અંદરમાં બ્રહ્માજી, શિવજી, વિષ્ણુજી આવતા હોય છે, બરાબર. આ બધા સર્જનોનો જે આધાર છે એ કૃષ્ણજી છે. હવે ભગવાન કે છે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ, બરાબર, કે હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ પામે છે. ચર હોય કે અચર હોય, બધું જ ભગવાન કે મારી શક્તિથી ઉત્પન્ન થાય છે. અને ભગવાન આ સ્પષ્ટ કહી દે છે કે દેખરેખ હેઠળ. આપણે કોઈ બિઝનેસ કરતા હોય અને આપણે એમ કહીએ કે મારી દેખરેખ હેઠળ હાલે છે, એનો મતલબ હું આપણે ન્યા જઈને કામ નથી કરતા. આપણે તો ઘરે બેઠા બેઠા સીસીટીવીમાં જોઈએ છે કે આ બધા કામ તો બધું કરે છે, મેં મેનેજર રાખેલો છે, બરાબર હેન્ડલ તો કરે છે ને, મારો સીઈઓ છે, બરાબર કામ તો કરી રહ્યો છે ને. એટલે એ ભગવાન કહી દે છે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સુયતે સચરાચર, કે ભાઈ મારી દેખરેખ હેઠળ હાલે છે, હું પર્સનલી ત્યાં નથી જતો. આ તો ભગવાન જયારે એના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે સાક્ષાત અવતરે છે, એ તો એની અહેતુકી કૃપા છે આપણા જેવા પતિત જીવો માટે. આપણા ઉપર ભગવાનની કૃપા થાય કે એને આપણા માટે અહીંયા કે અવતાર લેવો પડે અને એટલી મુશ્કેલીઓ ભોગવવી પડે આપણા માટે, કારણ કે એ ખૂબ કૃપાળુ છે, ખૂબ દયાળુ છે, બરાબર. તો દેખરેખ હેઠળ મતલબ સર્વ કાર્યોથી ભગવાન અલિપ્ત રહે છે, છતાં ભગવાન છે એ સર્વોપરી છે, બરાબર. ભગવાન છે વિભિન્ન યોનિઓના પિતા પણ છે. એટલે જે રીતના ભગવાન બધાના પિતા છે, એટલે કે જે પિતા છે એ બાળકને ઉત્પન્ન કરવામાં જે ગર્ભમાં બીજની સ્થાપના કરે ને માતાના ગર્ભની અંદર, સેમ કૃષ્ણ છે એ ખાલી દ્રષ્ટિમાન કરે ક્યાં પ્રકૃતિ ઉપર. આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું. અને ગર્ભાધાન કરે પ્રકૃતિમાં, ને આપણે બધા જીવો છે પ્રગટ થઈ જઈએ, બરાબર. તો ભગવાન ખાલી માત્ર દ્રષ્ટિપાત કરે ને તો આપણે બધા અહીંયા પ્રગટ થઈ જઈએ, બરાબર. સ્મૃતિ ગ્રંથો છે એમાં લખે છે કે સુગંધી જે ફૂલ છે એને તમે સૂંઘો તો એમાંથી જે આવતી સુગંધ એ તમારી જે નાકની ઘ્રાણ શક્તિ સાથે જોડાય તો તમને સુગંધ આવે છે, પણ આમાં તમારી ઘ્રાણ શક્તિ અને ફૂલને ડાયરેક્ટ કોઈ સંબંધ નથી. આવું ઉદાહરણ આપે છે પ્રભુપાદજી ભાવાર્થની અંદર, બરાબર. એટલે જે કઈ ચાલી રહ્યું છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણની દેખરેખ હેઠળ ચાલી રહ્યું છે. એની દેખરેખ વગર કંઈ પણ શક્ય નથી, બરાબર. જે કઈ ઉત્પન્ન થાય છે, વિનાશ થાય છે, ચર હોય અચર હોય, ભગવાન કે બધું મારી દેખરેખ હેઠળ થાય. મયા અધ્યક્ષ છે પ્રકૃતિ. પણ આપણે એમ કઈ કૃષ્ણ આવ્યા ને ખૂબ હેરાન થયા. હવે અહીંયા કે છે કે ઓછી બુદ્ધિ વાળાની વાત થઈ રહી છે. ભગવાન કહે છે કે અવજાનંતી મા મુડા માનુષિમ તનુમાસિત્ર, કે હું જયારે મનુષ્ય રૂપે અવતરું છું ને ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે, તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકેની મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. ઓછી બુદ્ધિ વાળા, મૂઢા, એને ના સમજાય, બરાબર. અને આમે આ દુનિયાની ખાસિયત છે ને કે જે ભગવાન નથી ને એને ભગવાન આપણે તરત બનાવી દેવાના છે, અને જે કૃષ્ણ છે એ ભગવાન છે. અને અહીંયા ભગવદ ગીતામાં વારંવાર કહે છે, પણ આપણે એમાં શંકા છે
બાકી હમણાં કોઈ બાબા આવે અને આમ કરીને હાથમાંથી થોડું કંકુ કાઢી દે, આમ કરીને એકાદું કહેવાય કે ફળ આપણને આપી દે અને આમ કરીને ભભૂતિ કાઢવા માંડે, આપણે એમ કહીએ વાહ જય હો બાબાજી, તમે તો ભગવાન છો. અથવા આપણી મનોકામના પૂર્ણ ન થતી હોય આપણા કર્મોના કારણે, અને પછી કહેવાય કોઈ બાબા પૂર્ણ કરે. હકીકતે કોઈ બાબામાં કોઈ શક્તિ નથી. ભગવાને આપણને કહી દીધું જે કઈ તમારી મનોકામના અલ્ટિમેટલી હું જ પૂર્ણ કરું છું. બરાબર, તમારી શ્રદ્ધાને હું સ્થિર કરું છું, તમે તમારી શ્રદ્ધા જેમાં મૂકો એમાં, ભગવાન ક્લિયરલી કહે છે. પણ આપણે તો એને જ ભગવાન માનવા માંડીએ. એટલે ભગવાન કહે છે હું જયારે મનુષ્ય રૂપે જયારે આવું, મનુષ્ય રૂપે અવતરું છું. જો માનુષિમ તનુ માસિત, એનો મતલબ એ છે કે ભગવાન મનુષ્ય છે નહીં, ભગવાન ભગવાન છે, પણ એ માણસ જેવા દેખાય છે. ઘણા બધા એમ કે ભગવાન આપણા જેવા દેખાય છે. નહીં, આપણે ભગવાન જેવા દેખાય છીએ. ભગવાન એવા છે એટલે આપણે એના જેવા દેખાઈ રહ્યા છીએ. પણ મંદબુદ્ધિ માણસો છે એ ભગવાનને સમજી શકતા નથી. અને એવું કે ભાઈ કૃષ્ણની બિચારાની જિંદગી કેવી, બહુ ટ્રેજેડી વાળી. જન્મ જેલમાં થયો, માતા પિતાથી વિરહ થઈ ગયો, પાલન કોઈક બીજા કરે, જન્મ દેનાર કોઈક બીજા, એમાંય પાછા મામા કંસ વારંવાર રાક્ષસ મોકલે, બિચારાને ખાવામાં ચોરી કરવી પડે. રાધાજી સાથે પ્રેમ થયો, રાધાજી એને પ્રાપ્ત ના થયા. અરે મૂર્ખાનંદો, ભગવાનની લીલા છે. એ લીલાનું આસ્વાદન નહીં કરીએ તો કઈ રીતના ભક્તિમાં આપણે આગળ વધી શકીશું. બરાબર, તો આ જે તત્વતઃ 7મા ચેપ્ટરમાં 3જા શ્લોકમાં ભગવાને કહી દીધું, મને આ રીતના જાણવાવાળા તો બહુ ઓછા છે. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામ અપી સિદ્ધાનામ કશ્ચિન્મા વેત્તિ તત્વતઃ. મને તત્વ તો જાણે ને એવા તો ભગવાન કે બહુ જૂજ છે. એટલે તમે બધા એ છો કે જે જૂજ છે. બરાબર, બાકી ઓલા જેલમાં પીએમ આવે ને, પ્રાઇમ મિનિસ્ટર છે, જેલમાં વિઝિટ કરવા જાય તો ત્યાં જે ઓલા ટપોરી 420 માણસો હોય ને, એ શું વિચારે ખબર છે? કારણ કે નરેન્દ્ર મોદી ધારો કે કોઈ પણ પીએમ જાય સિવિલ ડ્રેસમાં જાય ઓબ્ઝર્વેશનમાં આવી રીતના જોવા માટે, તો શું વિચારે? જોયું ને, આપણે 420 અને આ 420, જોયું ને, આવી ગયા ને જેલમાં. પછી હકીકતે પીએમ વિઝિટ શું કામ કરે? ત્યાં જાય, જોવે, પછી જેલરને પૂછે ભાઈ આમાંથી કોઈ સુધરે એવું લાગે છે તમને? એટલે જેલર એમ કે હા 1-2 જણા છે, થોડું સુધરે છે, હવે એને થોડો કહેવાય ગિલ્ટી થાય છે, પછતાવો થાય છે. તો શું કે પીએમ કે ઓકે કેટલી સજા છે એની? તો કે 10 વર્ષની. ઓકે, એને 2 વર્ષ પછી એને અહીંથી રિલીઝ કરી દો. તો સેમ વે જ્યારે કૃષ્ણ આવે છે, બરાબર, પછી રામ સ્વરૂપે આવે, વામન દેવ સ્વરૂપે આવે, કે વોટ એવર ભગવાન આવે, અથવા કૃષ્ણ સાક્ષાત આવે ત્યારે દ્વાપર યુગમાં, તો એના માટે આવે કે આપણો ઉદ્ધાર કરી શકે. આવીને માયાને પૂછે કે ભાઈ આમાં કોઈ છે સુધરે એવા છે? તો માયા એમ કે હા છે, બરાબર, 44 જણા છે ક્લાસમાં કે જે સિરિયસલી ક્લાસ સાંભળી રહ્યા છે અને સાથે સાથે જપ પણ કરે છે, ભગવાને ભોગ લગાવવાનું ચાલુ કરી દીધું છે. માયા એમ કહેશે કે નહીં, એક ક્લાસ ચાલુ હતો એમાં 44 જણા હતા. તો ભગવાન કે ઇટ્સ ઓકે, કેટલાક જન્મો બાકી છે? ભગવાન પાપ કર્મ તો એ બધાના એવા છે 44 ના, ઇન્ક્લુડિંગ મી, મારા સહિત, કે હજી અનંત જન્મો સુધી ભોગવવું પડે એમ છે. ભગવાન કે કઈ વાંધો નહીં, ક્લાસ એટેન્ડ કરે છે, જપ કરે છે ને, મારી ભક્તિ કરે છે, મને જાણવાની કોશિશ કરે છે ને, ઇટ્સ ઓકે, આ જન્મ પછી એને ત્યાં મોકલી દો, ગોલોક ધામમાં મોકલી દો. તો ભગવાન છે એ આના માટે આવતા હોય. પણ ટપોરી માણસો જે કઈ હોય કર્મીજનો શું કે કૃષ્ણ તો આવા, એને કહેવાય કે શ્રાપ લાગતો હતો, ગાંધારીએ શ્રાપ આપી દીધો અને યદુકુળનું નાશ થઈ ગયું. મોટા મોટા સંતો મહંતો વ્યાસપીઠ ઉપરથી આવા શબ્દો બોલતા હોય છે. શું કામ? ભગવાનને જાણવા ખૂબ અઘરા છે. બ્રહ્માજી જેવા બ્રહ્માજીએ જો એમાં ફેલ થઈ જતા હોય, આપણે તો તુચ્છ માણસ છીએ. બરાબર, ખૂબ અઘરું છે ભગવાનને જાણવું. ભગવાન તો 4થા અધ્યાયના 9મા શ્લોકમાં જ કહી દે છે જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સૌર્જુન. કે જે કોઈ મનુષ્ય મારું જન્મ અને મારું કર્મ છે દિવ્ય છે, આવું એ જાણી લેશે અને મને તત્વતઃ જાણશે. ત્યક્તા દેહમ પુનર્જન્મ, જ્યારે એ શરીર છોડશે ને, બરાબર, એ સીધો મારા ધામમાં આવી જશે. નાતિ મામેતિ સૌર્જુન, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અર્જુનને કહે છે તો તમે બધા એ છો કે જે ભગવાનને જાણવાની કોશિશ કરી રહ્યા છો. તો 3 વસ્તુ આમાં જોવા મળે કે જાનાતી, અજાનાતી અને અવજાનાતી. હવે જે ભગવાનને જાણે છે, સત્ય સમજવાની જે કોશિશ કરે છે, તો ભગવાન તો કહે છે 4.9માં હમણાં મેં જે શ્લોક લીધો એમાં કે મારા ધામમાં આવશે, જન્મ કર્મ ચમે દિવ્યમ વાળો શ્લોક. અને બીજું કે અજાનાતી, હવે જે ભગવાનને જાણતા નથી, કે કહેવાય કે અજ્ઞાન છે, તો ઇટ્સ ઓકે, એને અજ્ઞાન છે, બરાબર, તો એના પણ ભગવાન કે એના ચાન્સ છે. ભગવાન એને જન્મ મૃત્યુના ચક્કરમાં ફરે છે, પણ પછી ભગવાન એને કે હું એને જ્ઞાન આપું છું એટલે મારી પાસે આવે છે. પણ જે ત્રીજી કેટેગરી છે ને,
અવજાનંતી, જે આ શ્લોકમાં આવી, એ કૃષ્ણ વિશે ગેરસમજ, બરાબર, ઈર્ષા છે કે ભાઈ એ તો ચોર હતો ને એ તો રાસલીલા કરતો હતો ને, એવા હોય ભગવાન? ઘણા બધા મોટા સંતો મહંતો આવા બોલતા હોય છે. તો ભગવાન કહે છે કે આ બધાને તો છે ને હું ખૂબ પીડા આપું છું. જો અહીં લખે છે કે એને તો ખૂબ હેરાનગતિ થવા, એ તો ગયો, સમજી લો તમે, બરાબર. એટલે ડાઉટ કરો, થોડું ધ્યાન રાખો ભગવાન ઉપર. ભગવાન જેટલા દયાળુ છે એટલા જ જે અસુરો છે એના પ્રતિ સુદર્શન છોડવામાં ભગવાન વિચાર નથી કરતા. ભગવાન અહિંસાની વાત નથી કરતા. જ્યાં હિંસાની જરૂર પડે ત્યાં સુદર્શનનો ઉપયોગ કરે જ છે કૃષ્ણજી. તો જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે, બરાબર, જે લોકો આવી રીતના મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષિત થાય છે. મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો, તેમનું જ્ઞાન સંવર્ધન એ બધું વ્યર્થ થાય છે. તો આવી રીતના જે મોઘાશા, જે લોકો આવી રીતના કહેવાય ને કે મોહગ્રસ્ત છે, તો અલ્ટિમેટલી થાય શું? આપણે એમ થાય ઈર્ષા કરીએ તો એનું કહેવાય પરિણામ શું આવે? તો એ રાક્ષસી અને નાસ્તિક વિચારો પ્રત્યે આપણું આકર્ષણ થાય. અને આવી અવસ્થા માટે મુક્તિ માટેની એની જે કઈ આશા હોય, મુક્તિ એટલે કે અષ્ટાંગ યોગ, અષ્ટાંગ યોગ ખૂબ કરે પણ ઈર્ષા હોય તો એની મુક્તિ માટેની આશા ભગવાન કે વ્યર્થ જાય. એના સકામ કર્મો એટલે કે કર્મીજનો ખૂબ પુણ્ય કરે, ખૂબ કર્મકાંડ કરે, યજ્ઞ કરે, દાન કરે, તપ કરે, પણ ભગવાન પ્રત્યે મોહગ્રસ્ત છે, ઈર્ષા છે, ભગવાન કે વ્યર્થ જાય છે. અને જ્ઞાન સંવર્ધન, 4 વેદો વાંચી લે, પુરાણો વાંચી લે, ઉપનિષદો વાંચી લે, પણ અલ્ટિમેટલી કૃષ્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ છે, એ ના સ્વીકારે અને બ્રહ્મમાં ઘૂસી જાય છે, તો ભગવાન કે એનું વ્યર્થ જવાનું છે. તમે અષ્ટાંગ યોગમાં પડો, સકામ કર્મોમાં પડો, જ્ઞાન યોગમાં આગળ વધો, પણ તમે મોહગ્રસ્ત છો તો તમે અલ્ટિમેટલી નાસ્તિક વિચારધારા પ્રત્યે આકર્ષિત થવાના છો. બરાબર. અહીંયા જો પ્રહલાદ મહારાજ જે છે એના પિતાજી હિરણ્યકશિપુ છે, એને નવધા ભક્તિ સમજાવે છે, બરાબર. આખો શ્લોક એને સમજાવે, બધું સમજાવે, ડિટેલમાં સમજાવે. પણ ભગવાનની સાથે ઈર્ષા હોવાના કારણે આનું બેસ્ટ એક્ઝામ્પલ છે કે એને કઈ નથી સમજાતું અને રાક્ષસી વૃત્તિ તરફ આગળ વધે છે અને પોતાનો દીકરો છે એને સળગાવી દેવો, સાપ એને ડસે, બરાબર, અને અનેક રીતને એને યાતનાઓ આપવાનો પ્રયત્ન કરે છે. તો એની કેવી વૃત્તિ થઈ જાય? નાસ્તિક વૃત્તિ થઈ જાય, રાક્ષસી વૃત્તિ થઈ જાય. અને અલ્ટિમેટલી ભગવાન કે ગતિ શું થાય? તો કે એને તો હું ખૂબ પીડા આપું છું, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં એમ નાખે જ રાખું છું. તો સાક્ષાત નરસિંહદેવ આવે છે, બરાબર, આમનો વધ કરવા માટે, બરાબર. હવે ભગવાન છે મહાત્માની વાત કરે છે કે મહાત્મા કોને કહેવાય? તો હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા, હવે જે મોહગ્રસ્ત નથી એ મહાત્મા પુરુષો દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. મહાત્મા કોને કહેવાય? યોગ માયાના રક્ષણ હેઠળ હોય, દેવી પ્રકૃતિ આશ્રિત એટલે કે યોગ માયાના રક્ષણ હેઠળ હોય, બરાબર. ઓકે, આશ્રિત થઈ ગયા તો શું પછી શું કરવાનું? તો કે ભજંત્ય અનન્ય મનસો, અનન્ય ભાવથી ભગવાનનું એ ભજન કરતા હોય છે, યોગ માયાના સંરક્ષણમાં હોય છે, અનન્ય ભાવથી મારી ભજનમાં હોય છે. કારણ કે એને ખબર છે કે મારો ગોલ છે એ કૃષ્ણ છે, આદિ અવિનાશી એ હું છું, મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણે છે, બરાબર. અને બીજું, દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળનો મતલબ એ પણ થાય અત્યારે કે ગુરુના શેલ્ટરમાં આપણે રહીએ. ગુરુ કોણ છે? કે ભગવાનની જે આધ્યાત્મિક જે શક્તિઓમાંથી જે કૃપા શક્તિ છે એને જે રિપ્રેઝન્ટ કરે ને એ ગુરુ છે. ભગવાનની ઘણી બધી શક્તિઓ છે ને, આપણે જોયું ને, એમાંથી જે ભગવાનની દયાની જે શક્તિ છે, જે મર્સી, જે કૃપા, જે શક્તિ આપણને આપે ને એ ગુરુ છે. આપણને શિક્ષા આપે, આપણને નામ આપે, આપણને ગાઈડન્સ આપે અને આપણને અજ્ઞાનમાંથી અને અંધકારમાંથી આપણે પ્રકાશમાં લઈ જાય, અજ્ઞાનમાંથી આપણને જ્ઞાનમાં લઈ જાય, બરાબર. તો આ પણ થઈ ગયું દેવી પ્રકૃતિમાં આશ્રિત. પછી આપણે શું કરીએ? ભજંત્ય અનન્ય મનસો, બરાબર. તો આ રીતના ગુરુના આશ્રયમાં આપણે જઈએ, બરાબર. એટલે કહેવાનો મતલબ એ કે મહાત્મા છે, આપણે કોઈને નામ આપી દે કે મહાત્મા, આ તો બહુ મોટા સંત મહાત્મા છે, ભગવાન કે એ મહાત્મા નથી. મહાત્મા એમ બની જવાતું નથી. મહાત્માનો મતલબ થાય કે દેવી પ્રકૃતિને આશ્રય લીધો હોય છે, જે અનન્ય ભક્તિમાં જે લીન હોય એને મહાત્મા કહેવાય. આ બાજુમાં જે ઘટના છે કઈ ઘટના છે ખાલી મારે નામ જ જાણવું છે. ડિટેલમાં લેવલ 1 માં હું લઉં છું, એટલે અહીંયા ડિટેલમાં નથી લેતો કારણ કે 9 વાગી ગયા. માધવેન્દ્રપુરી. યસ, હરી બોલ. ઘણા બધાને ખબર છે એટલે ડિટેલમાં જવાની જરૂર જ નથી મારે. થેન્ક યુ. અનન્ય ભક્તિ હોય છે ને માધવેન્દ્રપુરીની, આવી ભક્તિ આપણી ધીમે ધીમે ડેવલપ થવી જોઈએ. હવે
ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક આવે છે 9.14 કે મહાત્મા શું કરે, કોને મહાત્મા કહેવાય. અને આ સૌથી ઇમ્પોર્ટન્ટ શ્લોક છે કે તમે 700 શ્લોકો અને 18 અધ્યાય એના સેન્ટરમાં તમે જાતા જાઓ તો સૌથી સેન્ટરના જે અધ્યાયો છે એ 9મો અને 10મો, અને એના પણ સેન્ટરમાં તમે આવતા જાઓ તો અહીં 14મો શ્લોક તમને ઓલમોસ્ટ તમને સેન્ટરમાં મળે. એટલે ક્રીમ ઓફ ધ ક્રીમ ઓફ ધ ક્રીમ તમને મળે. અને ભગવાન છે એ આપણને અહીંયા કમ્પ્લીટ ભગવદ્ ગીતાનો સાર આપીને આપી દે કે આપણે કરવાનું શું છે. સતતમ કીર્તયંતો મામ, જે મહાત્માઓ મારી મહિમાનું સતત નિત્ય કીર્તન કરે છે. કેવી રીતના? યતંતશ્ચ દ્રઢવતા, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા. શું કરે છે? નમસ્તસ્ય મામ, મને નમસ્કાર કરે છે. ભક્ત્યા, ભક્તિ ભાવે, નિત્યયુક્તા ઉપાસતે, નિરંતર મને ભજે છે. બરાબર. સતતમ કીર્તયંતો મામ. ઘણા બધા એમ કે તમે 16 માળા કરો છો, ક્યાં લખેલું છે 16 માળા એવું કરવાનું ભગવદ્ ગીતામાં કે ભગવાન કહે છે? બરાબર, 16 માળા કરવી જોઈએ. તો પ્રભુપાદ કહે છે કે 16 માળા નહીં, ભગવાન તો એમ કહે છે કે સતતમ કીર્તયંતો મામ. 9.14 માં ભગવાન તો કહે છે કે સતત કરવી જોઈએ. પણ આ તો ગુરુની કૃપા છે કે આપણે બધાને 16 માળાનું કીધું છે, છતાં આપને એ ગેરંટી આપે છે કે તમે 16 માળા કરો, 4 નિયમોને ફોલો કરો અને ભગવદ્ ગીતા વાંચો તો તમારી ગોલોક વૃંદાવન ધામની ટિકિટ કન્ફર્મ છે. જ્યારે ભક્ત બોલે ને તો ભગવાનને એ કરવું પડે. એટલે ભગવાન કહી દે છે ને અર્જુનને, અર્જુન ઘોષણા કરી છે કે મારા ભક્તનો ક્યારેય નાશ નથી થતો. તો જ્યારે ભગવાનના કોઈ પણ શાશ્વત ભક્ત કંઈક આપને પ્રોમિસ આપે છે એનો મતલબ ભગવાનને પૂરું કરવું પડે. તો પ્રભુપાદ કહે છે કે તમે 16 માળા કરો, કારણ કે એટલે આપણે સતતમ નથી થતું તો એટલીસ્ટ બરાબર કે 16 કરી સતતમ કીર્તનોમાં. અને આ જો સતતમ કીર્તયંતો મામ, મામ એટલે ભગવાન કે ક્લિયરલી મારું જ નામ લેવાનું છે. મામ અને નામ, મામ એટલે કૃષ્ણ, બરાબર, અને નામ એ કૃષ્ણ. એટલે કહેવાનો મતલબ સતતમ કીર્તયંતો નામ, સતતમ કીર્તયંતો મામ. એમાં કઈ ફરક નથી. ભગવાનનું નામ, ભગવાનના ગુણ, ભગવાનનું રૂપ, ભગવાનની લીલા અને ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત, એમાં કોઈ ફરક નથી. સતતમ કીર્તયંતો મામ, સતત કીર્તન કરવું, ભગવાનનું ગ્લોરિફિકેશન કરવું. કઈ રીતના થાય? 3 પ્રકારે થાય. સૌથી જે શ્રેષ્ઠ છે આપણે બધા જપ કરીએ છીએ નામ સર્વશ્રેષ્ઠ છે. અને બીજું છે ભગવાનના ગુણ, અને ત્રીજું છે ભગવાનની લીલા. ગુણ અને લીલા નવા ભક્તોને પ્રોત્સાહિત કરવા માટે વધારે કામ લાગે, પણ જે ભક્તિમાં આગળ વધીએ એમાં જપ એ સૌથી શ્રેષ્ઠ છે. ઓકે, સતતમ કીર્તયંતોમાં કરવાનું કઈ રીતના? યતંતશ્ચ દ્રઢવતા, એવું નહીં કે આળસમાં હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે એમ કરીને બગાસા આવી જાય ને એક નિંદર કરી લઈએ ભગવાન કેમ નહીં. યતંતશ્ચ દ્રઢવતા, બરાબર છે. આ રીતના કરવાનું, દ્રઢ વ્રત થઈને કરવાનું છે. અને બીજું શું કરવાનું છે? નમસ્તસ્ય મામ ભક્ત્યા. આ કરતા કરતા આપણે જ્યારે જ્યારે સમય મળે ને ભક્તિ કરતા ભજન કરતા મોકો મળે ને તરત નમસ્કાર કરી દેવાનો. નમસ્કારનું સાયન્સ છે, આપણે લેવલ 1 માં આપણે ચર્ચા કરીએ છીએ. ઘણા બધા મૂર્ખાનંદો એમ કે તમે બધા મૂર્તિ પૂજા કરો છો. અરે મૂર્તિ પૂજા નહીં, ભગવાન એમ કે છે કે નમસ્તસ્ય મામ, મને નમસ્કાર કરો. કોને નમસ્કાર કરશું? નિરાકારને નમસ્કાર કરશું. ભગવાનને તમે નિરાકાર માનો છો, નમસ્કાર કોની કરવા જઈશું? કોની પૂજા કરીશું? બરાબર, કોની કરશું? એના માટે ભગવાનના વિગ્રહ જે સાક્ષાત ભગવાન છે એ કરવું પડે. નિત્યયુક્તા ઉપાસતે, નિરંતર ભગવાન કે છે નિરંતર મારી પૂજા કરે, ઉપાસના કરે, મને ભજે. કોની પૂજા કરવાની? વિગ્રહની પૂજા કરવાની. કોની અર્ચના કરવાની? ભગવાનના વિગ્રહની કરવાની. અને ભગવાનના જે ડીટીઝ છે, ભગવાનના વિગ્રહ છે, એના ઉપર મેડિટેશન કરવાનું. તમે આપણા મંદિરોમાં જાઓ તો ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા માતાજી છે તો સુંદર મજાના એને કેટલા સરસ મજાના તૈયાર કરેલા હોય, ડેકોરેટ કરેલા હોય, ભગવાનને શણગારેલા હોય કે તમારે આંખ ત્યાંથી દૂર ના જાય, એટલા જોરદાર. આને ડીટી વર્શિપ કહેવાય. જે આપણા ઇસ્કોનની અંદર ટોપ મોસ્ટ લેવલની ડીટી વર્શિપ છે એ આપણા પ્રભુપાદ કહીને ગયા છે કે બીજી એકેય વસ્તુમાં કદાચ થોડી કચાશ હશે, પ્રભુપાદ કે કદાચ ચાલશે તો નહીં પણ ઇટ્સ ઓકે, પણ ભગવાનની ડીટી જે વર્શિપ છે, ભગવાનની જે સેવા છે, પ્રભુપાદ કે એમાં બિલકુલ નહીં ચાલે, નેવર એન્ડ એવર. અને તમે ઇસ્કોનનું નાનું એવું પણ મંદિર તમે જોશો ને તો પણ વિગ્રહની જે સેવા થશે એ હાઈ ક્લાસ બધી સેવાઓ થતી હશે. દ્રઢ થઈ જાય. સતતમ કીર્તયંતોમાં, બરાબર. તો આ જે છે સતતમ કીર્તયંતો, ક્રીમ ઓફ ધ ક્રીમ ઓફ ધ ક્રીમ મેં કીધું ને કે 9મા આ ચેપ્ટરનો 14મો શ્લોક છે, બરાબર, મગજમાં ઉતારી દેવાનો, ફિટ કરી દેવાનું, બરાબર. આ રીતના ભગવાનની સેવા કરી શકે. વિગ્રહ માધવેન્દ્રપુરી વિગ્રહ લઈ આવે છે ને, બરાબર, શ્રીનાથજી જે આપણે દર્શન કરવા જઈએ. જગન્નાથપુરીની ઘટના, બરાબર, સાંભળો, નીલમાધવ માંથી ભગવાન આવે છે અને રાજા રુદ્ર પ્રતાપ છે
એ સ્થાપિત કરે છે. સતયુગની ઘટના છે, બહુ પહેલાની ઘટના છે, બરાબર. જગન્નાથપુરી આ સાક્ષાત ભગવાન છે. આ મૂર્તિ પૂજા નથી, અને વિગ્રહ પૂજા કહેવાય, ડીટી સર્વિસ કહેવાય, ડીટી વર્શિપ કહેવાય, બરાબર. તો સતતમ કીર્તયંતોમાં કીર્તન કરવાના, નિત્યયુક્તા ઉપાસતે, બરાબર. નમસ્તસ્ય માં ભક્ત્યા યથાતંસ્ય દ્રઢવ્રતા. બસ આટલું જ કરવાનું છે. જ્ઞાન યજ્ઞેન, જે અન્ય મનુષ્યો જ્ઞાન સંવર્ધન દ્વારા યજ્ઞમાં પરોવાયેલા રહે છે, તેઓ પરમેશ્વરને એકમેવ અદ્વિતીય રૂપે, અનેક રૂપો ધરાવનાર તરીકે અને વિરાટ રૂપે ભજે છે. હવે અન્ય મનુષ્યોને આ ભગવાન વાત કરે છે કે જે ભક્તિમાં આગળ વધેલા નથી, બરાબર, કે જે ભક્તિ કરતા નથી, તો એવો શું કરે છે? તો કે ઘણા અવ્યક્ત રૂપમાં પૂજે, ઘણા વિશ્વરૂપમાં, અને ઘણા અન્ય રૂપમાં, બરાબર. ભગવાન કે ઇટ્સ ઓકે, ધીમે ધીમે એમ કરતા કરતા મારી ભક્તિમાં આવશે, બરાબર ને. એટલીસ્ટ એને એમ તો થાય છે કે થોડાક રસ્તા ઉપર છે, અને એ લોકોને એવું તો લાગે છે કે કંઈક એના ઉપર કંઈક તો છે, કોઈક શક્તિ છે. એટલીસ્ટ એવું નથી માનતા કે ભાઈ કઈ શક્તિ નથી. નાસ્તિક કરતા તો એટલી સારું, ભગવાન એમ કહે છે. પણ એ ધીમે ધીમે આવે છે અન્ય મનુષ્ય, બરાબર. તો આ શ્લોક તો તમે આખો જુઓ તો આગળના શ્લોકનો સારાંશ છે. આમાં ભગવાન એમ કે છે કે જે લોકો કૃષ્ણ ભાવના મૃતમાં હોય, એ કૃષ્ણ સિવાય બીજું કંઈ જાણતા નથી, તો એને મહાત્મા કહેવાય. જે આપણે આગળ જોઈ લીધું, મહાત્મા એટલે શું? કે જે કૃષ્ણ સિવાય બીજું કાંઈ નથી જાણતા. ભગવાનની અનન્ય ભક્તિમાં જે પરોવાયેલા છે, એ છે મહાત્મા. હવે અમુક એવા પણ જે છે કે જે મહાત્માની અવસ્થામાં નથી, કે બીજી રીતે કૃષ્ણને પૂજે છે. આપણે આગળ પણ જોયું હતું, 4 પ્રકારના જે છે ભગવાનના શરણે જાય છે: આર્ત, અર્થાથી, જિજ્ઞાસુ અને જ્ઞાની. આ 4 પ્રકારના માણસો આપણે 7મા ચેપ્ટરમાં આઈ થિંક જોયું હતું કે એ ભગવાનના શરણે જાય છે. એના સિવાયની હજી 3 કેટેગરી છે કે અમુક એવા માણસો છે કે જે પોતાને પરમેશ્વર માની લે છે, જે માયાવાદી, અદ્વૈતવાદી. અદ્વૈત એટલે એક, આપણે અને ભગવાન એક, આપણે અને પ્રકૃતિ એક, આત્મા અને પરમાત્મા એક. અદ્વૈત અદ્વૈત અદ્વૈત, પ્રકાશ પ્રકાશ પ્રકાશ. એક આવો આખી એક સમૂહ છે. બીજો સમૂહ એવો છે કે પરમેશ્વરને કોઈ મનોકલ્પિત રૂપને પૂજે. આ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન અહીંયા પોતે કહી દે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ છું. શ્રીમદ ભાગવતમના સ્કંદ 1 અધ્યાય 3 ભગવાનના બધા અવતારોનું લિસ્ટ આપેલું છે. ભગવાન એમાં આપે છે, વ્યાસદેવજી લખે, સુખદેવ ગોસ્વામી લખે છે કે જેટલા જેટલા અવતારો થઈ ગયા છે અને જે કલ્કી અવતાર થવાનો છે, એ બધું ડિટેલમાં છે. છતાં એવા માણસો હોય છે કે જે બીજાને પૂર્ણ પુરુષોત્તમ તરીકે ભજે છે. ઘણા બધા છે, બરાબર, કે એ મનોકલ્પિત, ક્યાંય કોઈ શાસ્ત્રમાં ઉલ્લેખ ના હોય, એને પણ ભજવા વાળા હોય છે કે આ અમારા પૂર્ણ પુરુષોત્તમ છે, બરાબર. અને ત્રીજી કેટેગરી એવી છે કે પૂર્ણ પુરુષોત્તમ જે ભગવાનનું જે વિશ્વરૂપ છે, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણનું વિશ્વરૂપ છે, એને પૂજા કરે છે. તો આમાં સૌથી અધમ કેટેગરીના છે ને, સૌથી નીચી કેટેગરીના એ અદ્વૈતવાદીઓ છે. કારણ કે પોતાને જ પરમેશ્વર માને, આત્મા પરમાત્મા એક, બરાબર. એટલે પોતાને પૂજે, એને ઈશ પૂજા કહેવાય. સૌથી નીચી કેટેગરી કહેવાય. આ થોડાક ઉપર જાય ને તો બીજા વર્ગમાં મેં કીધું ને મનોકલ્પિત. શું કે મનોકલ્પિત ઇનડાયરેક્ટલી તો કૃષ્ણને કહેવાય કે ભજે છે. ભલે એ ભગવાન આગળ કહી દીધું કે એ અવિધિપૂર્વક અમની મારી પૂજા છે, યોગ્ય પૂજા નથી, ભગવાન કહી દે છે. અને ત્રીજી પ્રકારની કેટેગરીમાં કે એવું માને છે કે આ બ્રહ્માંડથી પર એવું કોઈ તત્વ જ નથી, એટલે ખાલી ભગવાનના વિશ્વરૂપને કહેવાય કે ભજે, બરાબર. આવી 3 કેટેગરીના માણસો હોય છે. તો આ સાથે આ વિભાગ છે અહીં પૂર્ણ થાય છે. પણ હજી મારી ઈચ્છા હતી કે હું 2 શ્લોક હજી લઈ લઉં તો આપણે 50% પહોંચી જઈએ. તો 10 મિનિટ જેવું થશે. તમારી બધાની ઈચ્છા શું છે કે વિરામ લઈ લઈને કાલથી ચાલુ કરી દઈએ? હરે કૃષ્ણ. તો કાલ મારે થોડી સ્પીડ કરવી પડશે, એવું થશે. લઈ લઉં ને 2 શ્લોક? લઈ લ્યો. થેન્ક યુ સો મચ. હવે ભગવાન કહે છે કે હું જ કર્મકાંડ, હું જ યજ્ઞ, પિતૃ તર્પણ, ઔષધિ તેમજ દિવ્ય મંત્ર ઘોષ છું, એ હું જ છું. હું જ ઘી છું, હું જ અગ્નિ છું, અને હું જ આહુતિ છું. હવે જે લોકો ભગવાન કહે છે કે મારા સુધી નથી પહોંચતા, બરાબર, અથવા મારા સુધી પહોંચવા માટેની જે પ્રોસેસ છે, આ બધી જે અલ્ટિમેટલી આ કર્મકાંડ યજ્ઞ છે, એ અલ્ટિમેટલી ભગવાન પાસે પહોંચવાની પ્રોસેસ છે, બરાબર. એ પ્રોસેસને ફોલો કરે તો ભગવાન કે પ્રોસેસ પણ હું જ છું, બરાબર. અને એ પ્રોસેસમાં તમે લાગો છો તો હું જ તમને આગળ પુશ કરું છું. મારી પાસે ધીમે ધીમે ભક્તિમાં આગળ વધવા માંડે, બરાબર. પણ આ બધાની અંદર સ્વાર્થ છે. કર્મકાંડમાં સ્વાર્થ છે. કર્મકાંડ કરતા હોય, બરાબર, તો મોસ્ટલી એની કંઈક મનોકામનાઓ હોય, બરાબર. પેલા સમયમાં જયારે યજ્ઞ થતા તો પંડિતજીને એમ કે ભાઈ પંડિતજી
કંઈક આવતા જન્મમાં કંઈક સ્વર્ગમાં કંઈક આપણું ખાતું ખુલે એવું કંઈક કરજો, એવા કંઈક શ્લોક બોલજો, બરાબર. તો આમાં કંઈક ને કંઈક સ્વાર્થ હોય છે. તો ભગવાન એ કહે છે કે યજ્ઞ પણ હું છું, આહુતિ પણ હું છું, અગ્નિ પણ હું છું, બરાબર, અગ્નિ પણ હું છું. તો આપણું શું? તો ભગવાન કે ખાલી તમારી ઈચ્છા છે, તમે એટલી ઈચ્છા લઈને તો આવો. યજ્ઞ હું છું, ઘી હું છું, તર્પણ હું છું, આહુતિ હું છું, અગ્નિ હું છું, બધું હું છું. ખાલી તમારી ઈચ્છા લઈને આવવાનું છે, મારી પાસે આવવાનું. બાકીનું હું બધું જોઈ લઈશ. ભગવાન ખાલી તમે ઈચ્છા લઈને આવો, બાકી વ્યવસ્થા હું કરી લઉં છું, બરાબર. તો ઈચ્છા જેવી વસ્તુ છે કે જે આપણને ફસાવે પણ છે ભૌતિક જગતની અંદર, અને ઈચ્છા જેવી વસ્તુ છે કે જે આપણને આથી કાઢશે પણ ખરા, બરાબર. તો ભગવાન કહે છે ઔષધિ પણ હું છું. કૃષ્ણ કે ઔષધિ એ હું છું, બરાબર. મેડિસિનલ ઇફેક્ટ, કોઈ પણ દ્રવ્યની અંદર જે ઔષધીય ગુણ છે, ભગવાન કેવું છું. પહેલાના સમયમાં જે આયુર્વેદિક જે વૈદ્યો હતા એ કેવાય ચૂર્ણ બનાવે, ઓલો પેસ્ટ બનાવે, બરાબર, જે દવા બનાવે, બરાબર, વાટીને પછી ભગવાનને અર્પણ કરાવે. ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાન મેં જે કઈ ચૂર્ણ બનાવી લીધું, ઔષધિ બનાવી લીધી, આ બધું તમે કરી લીધું, પણ આની અંદર જે ખરેખર ઔષધીય જે ગુણ છે ને ભગવાન, એ તો તમારામાંથી આવશે ને. જે મેડિસિનલ જે ઇફેક્ટ છે એ તો ભગવાન તમે જ આપશો ને. તો ભગવાને પ્રાર્થના કરે કે તમે આમાં મેડિસિનલ ઇફેક્ટ આપો, જેથી હું મારા દર્દીઓને સાજા કરી શકું. તો ભગવાન કે એમાં મેડિસિનલ ઇફેક્ટ એ હું છું. દિવ્ય ધ્વનિ, મંત્ર ઘોષ, ભગવાન કે હું છું. કર્મકાંડ કરો, જ્ઞાનકાંડ કરો, યજ્ઞ કરો, એમાં જે મંત્રોના ઉચ્ચારણ થાય છે, ભગવાન કે શક્તિ મારી જ શક્તિ છે. પણ ભગવાન આગળ આપણે વારંવાર કહી દીધું કે મારી કમ્પ્લીટ જે શક્તિ છે ને એ ભક્તિના મંત્રોમાં છે, ભક્તિમાં છે. હરે કૃષ્ણ મહામંત્રમાં મારી તમામ શક્તિઓ મેં ભરી દીધી છે. ચૈતન્ય મહાપ્રભુ આવે છે એ કહે છે નામ નામ અકારી બહુધા, બરાબર. બીજો શ્લોક આવે છે તો ક્લિયરલી કહે છે તમે તમારા નામની અંદર બધી શક્તિઓ ભરી દીધી છે, પણ મારા જેવા પતિતને કહેવાય કે એનો કદર નથી. આપણી સાદી ભાષામાં કહે તો કદર નથી કે તમે બધી તમારી નામ બધું એમાં ભરી દીધું છે, પણ અમને એનો કોઈ અનુગ્રહ નથી, તમે નથી લેતા, બરાબર. તો ભગવાન કહે છે અરે ભાઈ તું ખાલી ઈચ્છા તો કર, બધું મેં તને આપ્યું છે, બધી મારી શક્તિ છે, ઘી હોય, અગ્નિ હોય, આ બધું મારું છે, તું ખાલી ઈચ્છા કરી છે ને, બાકીનું હું જોઈ લઈશ, બરાબર. હવે ભગવાન અહીં કહે છે કે પિતા અહમસ્ય, જગતો માતા ધાતા પિતામહ, વૈદ્યમ પવિત્રમ ઓમકારમ, રૂક સામ યજુરેવ ચ, કે હું આ બ્રહ્માંડનો પિતા છું. જો હોય આ ભગવાન ફરીથી એક વખત આપને કહે છે હું તમારો પિતા છું. આની પહેલા ભગવાને કહી દીધું અહમ બીજ પ્રદ પિતા, ત્યાં બહુ ક્લિયરલી કહે છે. અહીંયા પણ ભગવાન કહે છે હું આખા બ્રહ્માંડનો પિતા છું. આશ્રય દાતા હું છું, માતા હું છું, અને પિતામહ હું છું. પિતા જગતને જે પોષણ આપે એને પિતા કહેવાય ને, એ કૃષ્ણ જ છે. માતા, માતા કોને કહેવાય? જે આપને જન્મ દે, આખી સૃષ્ટિનું મૂળ છે, સર્જન છે સૃષ્ટિમાંથી થાય, તો એ માતા છે એ પણ કૃષ્ણ છે, બરાબર. માતા પિતા મળીને શું કરે? આપણે આશ્રય આપે, તો ભગવાન કે આશ્રય દાતા પણ હું છું. ઓકે ઓકે. અને ભગવાન દાદા પણ એ જ છે, પિતામહ પણ એ જ છે, માતા પણ છે, પિતા પણ છે, આશ્રય દાતા પણ છે. ભગવાન કેવું છું. અને જ્ઞાનનો વિષય હું છું. ભગવાન કે જ્ઞાનનો વિષય ભગવાન પોતે છે. જાણવા યોગ્ય હોય ભગવાન કે તો એ હું છું. આપણે બધા ભગવદ્ ગીતાના કોર્સમાં તમે બધા જોડાઈ ગયા, લેવલ 1 લેવલ 2 તમે કરી લીધું, બરાબર. અત્યારે ચાલુ છે. તમે ભાગવતમ વાંચો, કદાચ તમે વેદો વાંચો, ઉપનિષદો વાંચો, પુરાણો વાંચો, પણ અલ્ટિમેટલી લક્ષ્ય શું છે? ભગવાન કે તો જ્ઞાનનો વિષય હું છું. તમારે મને જાણવાનું છે, મારા શરણે આવવાનું છે. વિશુદ્ધ કરતા હું છું, શુદ્ધિ કરતા. ભગવાન કે શુદ્ધિ કરતા હું છું. આપણે જપ કરીએ અને ધીમે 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 આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ અને આપણે પ્રેક્ટિસ કરતા જાય, તો એ જે શબ્દો આપણા કાનમાં પડે, આહુતિ આપણા કાનમાં થાય, તો આપણા હૃદયમાં જે રહેલા છે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધા જે ગંદકી છે આ સાફ થાય. તો કૃષ્ણજી છે એ આપણા શરીરમાં, આપણા હૃદયમાં રહેલી ગંદકીને સાફ કરવાનું કામ કરે છે. જો આવું નિમ્ન કોટીનું કાર્ય છે, છતાં ભગવાન કહે છે તમે બહારની સાફ સફાઈ તો તમે બહુ કરો છો, દેશને સ્વચ્છ ભારતને બધું કરો છો, પણ સ્વચ્છ હૃદયનું કામ ભગવાન કે હું કરું છું, વિશુદ્ધ કરતા હું છું. તથા ઓમકાર, ભગવાન કે ઓમકાર હું છું. તમે કોઈ પણ વેદો વાંચો, કોઈ પણ બીજા મંત્રો બોલો, વોટ એવર, કોઈ પણ મંત્ર બોલો, એની અંદર ઓમકાર આવે છે, તો હું સાક્ષાત ત્યાં બિરાજમાન છું. ઋગ્વેદ હું છું, સામવેદ હું છું, યજુર્વેદ પણ હું છું. બધું જાણીને ભગવાન કે અલ્ટિમેટલી તમારે મને જ જાણવાનો છે, તો ડાયરેક્ટ ભક્તિમાં કેમ નથી આવતા? બરાબર છે. ભૌતિક અસ્તિત્વમાં આપણે વિવિધ જીવાત્માઓ સાથે જુદા જુદા સંબંધો બનાવીએ છીએ, જે બધી આપણા ભગવાન કૃષ્ણની ઉર્જા સિવાય બીજું કઈ નથી. એટલે ભગવાન કહે છે કે માતા હું છું, પિતા હું છું. કારણ કે આપણા માતા હોય, આપણા પિતા, આપણા ભાઈઓ, અલ્ટિમેટલી બધામાં પરમેશ્વર સ્વરૂપે
શ્રી કૃષ્ણ છે જ. એટલે આ રીતના પણ સમજી શકીએ કે આપણા દાદા પણ કૃષ્ણ છે, આપણી ઘરે જે પુત્ર થઈને આવે છે એ પણ કૃષ્ણ છે, એમાંય પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ જ છે. એટલે ભગવાન કે હું જ છું, દાદા પિતા માતા પુત્ર હું છું. બરાબર. ધાતા સર્જક, બરાબર, ભગવાન છે એ ધાતા પણ એ છે. શુદ્ધિકરણ કરનાર છે, આપણી શુદ્ધિકરણ હમણાં આપણે જોઈ લીધું, ઓમકાર ભગવાન છે, બધા વેદોનો સાર ભગવાન છે. આ સુંદર મજાનો ફોટો છે, આ જેલ છે, બરાબર, ઉપર લખેલું છે પ્રિઝન ઓફ ધ મટીરિયલ વર્લ્ડ. તો આ જેલ છે અને આપણે બધા જો અહીંયા આનંદ કરી રહ્યા છીએ. અહીં ખાવા પીવામાં આપણે મસ્ત છીએ અને અહીંયા કહેવાય કે અહીંયા બધા મસ્ત છે, એન્જોય કરી રહ્યા છે. પણ આ સળિયાની પાછળ તમે જોવો ને તો એક સંત મહાત્મા ત્યાં બેઠા છે, શિલા પ્રભુપાદજી ત્યાં બેઠા છે, બરાબર. અને એની પાછળ તમે જો બે બાજુ ચૈતન્ય મહાપ્રભુ, એના શરણોમાં શિલા પ્રભુપાદજી બેઠા છે અને ચૈતન્ય મહાપ્રભુ, અને એની ઉપર જોવો ને તો તમે રાધા કૃષ્ણ દેખાય છે. એ આધ્યાત્મિક જગત છે કે જ્યાંથી લેવા માટે આપણને આવે છે, શિલા પ્રભુપાદજી લેવા માટે આવે છે કે હાલો ને, શું કામ હેરાન થાય. પણ આપણે જો બધા એન્જોય કરીએ છીએ, આનંદમાં છીએ, આપણે જવાનું નામ નથી લેતા અહીંથી. હમ નહીં સુધરેંગે. ભગવાન કે હું તમને સુધારવા આવું છું, પ્રભુપાદ કે હું તમને સુધારવા માંગુ છું. આપણે શું કહીએ, અમે નહીં સુધરીએ. એટલે આપણે અહીંયા કરીએ છીએ. આ સાથે આ ચેપ્ટરને અહીં વિરામ આપું છું અને ફરીથી આપણે આવતીકાલે 18મા શ્લોકથી કન્ટિન્યુ કરીશું. આપણે મિડ સુધી પહોંચી ગયા છીએ. ઓકે, તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું, તમારો બધાનો આભારી છું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. Thank you. હરે કૃષ્ણ.